હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ. સ્વાગત છે આપ સૌનું બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ભુલાઈ હરે તરફથી. કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ વિક્રમી કૃષ્ણ પ્રભુ વેલકમ. ભાનુબેન કાવઠિયા માતાજી, હેમલતા સોરઠિયા માતાજી ને વેલકમ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ ફાલ્ગુની हरे માતાજી. कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ વિશાલ ગાવિત પ્રભુ વેલકમ. શરૂઆત કરશું આજનો અધ્યાય પાંચમો. એની પહેલા ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણથી શરૂઆત કરશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री वृषांखान्वितंश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवे प्रणमामि हरे प्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो हरे नमः। कृष्ण प्रभु जी। नमो विष्णुपादाय कृष्णाप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण वेलकम। हरे कृष्ण प्रभु जी। खूब खूब हरे कृष्ण हृदयपूर्वक નું प्रभु जी। સ્વાગત છે. યસ આશિષ પાઠક પ્રભુજી વેલકમ. સુરક્ષા માતાજી, ડોક્ટર અર્ચના ચૌહાણ हरे માતાજી, कृष्ण प्रभु जी। हेतल माताजी, भावना वालंबिया माताजी, तेजल माताजी, दीन शरणानंद प्रभु, यशोदानंद विलासिनी माताजी, दीपक चौहान प्रभु, जय किशोरी माताजी, कल्पेश परमार प्रभु जी, महिपाल सिंह सोलंकी प्रभु, मीनाक्षी હરે बेन કૃષ્ણ व्यास પ્રભુજી. माताजी, हरे कृष्ण धनुर प्रणाम, पारुल माताजी, पूर्वी माताजी, रतिलाल ठक्कर प्रभु जी, एंड सन्नी माची प्रभु जी, एंड उर्मिला साधु माताजी, विक्रम भाई पंड्या प्रभु जी, विक्रमी कृष्ण प्रभु जंखना बारोट माताजी वेलकम। આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. અધ્યાયની શરૂઆત કરતા પહેલા એક હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ વેલકમ. આજે અધ્યાય શરૂઆત કરવા જઈ રહ્યા છે આપણે કર્મયોગ અથવા કર્મ સંન્યાસ યોગ, કૃષ્ણ ભાવના યુગ કર્મયોગ. આની પહેલા પણ આપણે કર્મયોગ ભણ્યા છીએ ને, ત્રીજો ચેપ્ટર, બરાબર, પણ આ એડવાન્સ કર્મયોગ છે, બરાબર. ત્યાં જે હતો બરાબર જ્ઞાન કર્મ સંન્યાસ યોગ હતો, પછી દિવ્ય જ્ઞાન જ્ઞાન યોગ, અને પછી હવે અહીંયા કર્મ સંન્યાસ યોગ, બરાબર. એવું કર્મ કરીએ કે જે કરવા છતાં પણ કોઈ પણ પ્રકારના કર્મનું બંધન ના થાય
એને કહેવાય કર્મ સંન્યાસ યોગ. આખા અધ્યાયનો આ એક વ્યાખ્યા આપી શકાય આવી. તો તમારા બધા માટે એક પ્રશ્ન છે, જો શ્લોક આવડે તો શ્લોક, નહીતર મને કહો કે એવું કયું કર્મ છે. આપણે કર્મના પ્રકાર ભણી ગયા છે. તમે મને કહો કે કેટલા પ્રકાર છે કર્મના. હાથ ઊંચો કરો. કર્મના પ્રકાર કેટલા છે અને એની વ્યાખ્યા કોઈને આવડે છે? નૈના નડિયાદરા માતાજી બોલો, કર્મના પ્રકાર ભગવદ ગીતાની હરે અંદર. કૃષ્ણ. કર્મ, હરે કૃષ્ણ. અકર્મ અને વિકર્મ. કર્મ કે જે આપણે નિત્ય કર્મ દરરોજ કરીએ તે, અને વિકર્મ એટલે જે કાંઈ ન કરીએ રે, અને અકર્મ ના ના એટલે ના ના ભગવાન ના ના, વિકર્મ એટલે કાંઈ ન કરીએ એવી વ્યાખ્યા નથી માતાજી. અકર્મ એટલે કાંઈ ન કરીએ. અકર્મ એટલે કાંઈ ના કરીએ. કાંઈ ના કરીએ એવું કોઈ કર્મ જ નથી. કારણ કે કોઈ જીવ કોઈ દિવસ કર્મ કર્યા વગર રહી જ નથી શકતો. આપણે આટલી બધી વખત ભણ્યા છીએ. બરાબર નથી. બરાબર વ્યાખ્યા તમારી એક પણ વ્યાખ્યા સાચી નથી. ચાલો ફરીથી વાંચો, ફરીથી લેવલ 1 જોઈન કરો 2-3 વખત તો ક્લિયર થઈ જશે. હિરલ પાઠક માતાજી, કર્મના પ્રકાર અને કર્મની વ્યાખ્યા. હરે કૃષ્ણ પ્રભુજી. કર્મના 3 પ્રકાર છે: કર્મ, હમ. અકર્મ અને વિકર્મ. કર્મ એટલે જે ભૌતિક જીવન માટે આપણે જે કરીએ રોજિંદુ, એ આપણું કર્મ છે. સકામ કર્મ જેમાં આવી જાય એમાં. સકામ કર્મ પછી કહો એને. હા, અને ભૌતિક જીવન અકર્મ વાળા એટલે કર્મની ચર્ચા નથી એકચ્યુઅલી ક્યાંય. બરાબર, વ્યાખ્યા આપણે ભણ્યા છીએ 3જા અધ્યાયની અંદર કે જે ભૌતિક પ્લેટફોર્મ ઉપર જે સારું લાગે, જેને પુણ્ય કર્મ તરીકે ઓળખી શકાય છે, બરાબર, એ કર્મ, સકામ કર્મ. હવે બોલો વિકર્મની વ્યાખ્યા. કોણ કહેશે વિકર્મની વ્યાખ્યા? વિકર્મ એટલે કેવું કર્મ? સકામ કર્મ એટલે શાસ્ત્રોના આદેશ પ્રમાણે કરાયેલું કર્મ, એટલે એને સકામ કર્મ પણ કહેવામાં આવે, સારું કર્મ કહેવામાં આવે. બરાબર. ઉર્મિલા માતાજી, હરે કૃષ્ણ. વિકર્મની વ્યાખ્યા કહો. હરે કૃષ્ણ પ્રભુજી. વિકર્મ એટલે પાપ કર્મ, જે શાસ્ત્રની વિરુદ્ધ કરવામાં આવતું હોય એ કર્મ. હરે કૃષ્ણ. શાસ્ત્રના આદેશોની અવગણના કરીને કરવામાં આવતું કોઈ પણ કર્મ છે એને વિકર્મ કહેવામાં આવે છે. બરાબર, જેને આપણે સાદી ભાષામાં પાપ કહીએ છીએ. બરાબર. તો એક છે પુણ્ય, જેને સકામ કર્મ કહેવાય છે, અને એક છે પાપ, જેને વિકર્મ કહેવામાં આવે છે. અને ત્રીજું છે મહત્વનું, અકર્મ. બરાબર. અકર્મની વ્યાખ્યા શું? અકર્મ કોને કહેવાય? વિક્રમી કૃષ્ણ પ્રભુ, અકર્મ કોને કહેવાય? હરે કૃષ્ણ પ્રભુજી. અકર્મ એટલે જે ભગવાનને સેન્ટરમાં રાખીને કરીએ, કૃષ્ણ ભગવાન ભાવનામાં જે કાર્ય કરીએ એ. ભગવાનની પ્રસન્નતા માટે જે કઈ કર્મ કરવામાં આવે એને કહેવાય અકર્મ. હવે અકર્મ શું કામ નામ આપ્યું છે કલ્પેશ પરમાર પ્રભુ એને? આમ તો એની અંદર કર્મ તો કરવામાં આવે છે, તો પછી અકર્મનો મતલબ તો સાદી ભાષામાં તો લોકો એવું કરે કે અકર્મ એટલે કોઈ કર્મ કરવાનું નહીં. જેમ હમણાં નૈના નડિયાદરા માતાજીએ કીધું કે કોઈ કર્મ નહીં કરવાનું, એટલે અકર્મ. અકર્મ શું કામ નામ આપ્યું છે કહો? કોઈ પ્રકાશ પાડી શકે તો કયો. કલ્પેશ પરમાર પ્રભુ બોલો બોલો, વાંધો નહીં, બોલો બોલો. અકર્મ મતલબ પ્રભુજી, જે કૃષ્ણ ભાવના મૃતમાં કરવામાં આવેલું કર્મ, જે કોઈ બંધનમાં બાંધતું નથી. હા, નામ તો અકર્મ છે. અકર્મનો મતલબ એવો થાય કોઈ કર્મ ના કરવું જોઈએ. હકીકતે કોઈ કર્મના ફળનું જેમાં બંધન નથી એને કહેવાય અકર્મ. કર્મ તો એમાંય છે. કર્મ સકામ કર્મમાં છે, કર્મ વિકર્મમાં છે, કર્મ અકર્મમાં છે, કર્મ નિષ્કામ કર્મમાં છે. કર્મ ચારેની અંદર છે. સકામ કર્મ તમે કરો, ઉપરના લોક પ્રાપ્ત થાય છે. સત્વગુણમાં રહીને દાન કરો, પુણ્ય કરો, ઉપરના લોક પ્રાપ્ત થાય છે. વિકર્મ કરો, નીચેના લોકમાં નીચે અધોગતિ થાય છે, નીચલીઓની પ્રાપ્ત થાય છે. નિષ્કામ કર્મ તમે કરો તો કયા ગુણ મુજબ કરો છો એના ઉપર ડિપેન્ડ તમારી ગતિ. અને નીચે સૌથી અકર્મ એ કરો તો ભગવત ધામ પ્રાપ્ત થાય. બરાબર, એમાં કોઈ કર્મનું ફળ નથી, બંધન નથી, એટલે એને અકર્મ કહેવામાં આવે છે. તો આજનો અધ્યાય કર્મ સંન્યાસ યોગ એટલે એવું કર્મ કે જેમાં કોઈ કર્મનું બંધન થાય નહીં. આની વ્યાખ્યા ભગવાને 3જા અધ્યાયમાં આપી છે. યાદ આવે છે શ્લોક કોઈને? અકર્મની વ્યાખ્યા અને આજના અધ્યાયની વ્યાખ્યા 3જા અધ્યાયમાં ભગવાને શરૂઆત ત્યાં કરી દીધી છે એક વખત. હવે અહીંયા એ જ વ્યાખ્યાને વિસ્તૃતીકરણથી સમજાવવાના છે. એ શ્લોક કોઈને યાદ આવે છે? આપણે લીધો હતો. એનીબડી? નથી? ક્લિક નથી થતો મગજમાં? યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. યજ્ઞ અર્થાત કર્મણો, કૃષ્ણ ભાવનામૃતમાં કરાયેલું કર્મ, વિષ્ણુ પ્રીત્યાર્થે કરાયેલું કર્મ સિવાય બાકીના બધા જ કર્મોનું બંધન થાય છે.
આવું ભગવાન આપણને ત્યાં 3જા અધ્યાયમાં જ કહી દીધું હતું ને કે આ અકર્મ છે અને આ રીતના તમારે કર્મ કરવાનું છે. આજના ક્લાસમાં જેને કો હોસ્ટની સેવા જોઈતી હોય એ હેન્ડ રેઝ કરજો, તો હું તમને કો હોસ્ટ બનાવું, જેથી તમે બેકગ્રાઉન્ડ માઇક અને વિડીયો બરાબર એને તમે કંટ્રોલ કરી શકશો. બરાબર, એવું લાગે તો તમે પાર્ટિસિપેન્ટને મ્યુટ અનમ્યુટ ને આ બધું કરી શકશો. સુરક્ષા માતાજી અને વિક્રમી કૃષ્ણ પ્રભુ, ચાલો તમને બંનેને કો હોસ્ટ બનાવ્યા છે, જોઈ લેજો બેકગ્રાઉન્ડ. ઓકે ઓકે યસ, ચાલો ઉર્મિલા સાધુ માતાજી તમને પણ કો હોસ્ટ બનાવ્યા છે. તો આજે જે અધ્યાય ભણવો છે એની પહેલા મારે તમને એક જગ્યાએ લઈ જવાના છે. ક્યાં લઈ જવાના છે? તો ગઈકાલે આપણે એક શ્લોક ભણ્યો હતો, જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. હે અર્જુન, જે કોઈ મારું જન્મ અને મારો કર્મ એ દિવ્ય છે એ જાણી લેશે. ભગવાન કૃષ્ણનો જન્મ આપણા જેવો જન્મ નથી, દિવ્ય છે. ભગવાનનો ખરેખર કોઈ જન્મ નથી, ભગવાનનું પ્રાગટ્ય છે. બરાબર, આ કોઈ જાણી લે. ભગવાનના કર્મ આપણા જેવા કર્મ નથી, આપણા કર્મનું બંધન થાય, ભગવાનના કોઈ કર્મનું બંધન થતું નથી. બરાબર, આ કોઈ જાણી લે. આ બે વસ્તુ જાણી લે ને તો એ ત્યક્તા દેહમ પુનર્જન્મ, ફરીથી આ શરીર છૂટે તો એનો પુનર્જન્મ ના થાય તો ક્યાં જાય? ભગવત ધામ જાય, ગોલોક ધામ જાય, વૈકુંઠમાં એને પ્રવેશ મળે. જ્યારે આ બે વસ્તુ જાણી લે. આ બે વસ્તુ જાણવા માટે ભગવદ્ ગીતાને 20 વાર 25 વાર 30 વાર વાંચવી પડે, ત્યારે એ લેવલની શ્રદ્ધા ડેવલપ થાય. ગુરુ આશ્રય લેવો પડે, 4 વૈષ્ણવ પરંપરામાંથી એક વૈષ્ણવ પરંપરામાં આશ્રય લેવો પડે. બરાબર, પછી ભાગવતમનું ખૂબ નિષ્ઠાપૂર્વક ગુરુના ચરણ કમળમાં બેસીને ભાગવતમનું પઠન કરવું પડે. ભાગવતમ પછી ચૈતન્ય ચરિતામૃતનું પઠન કરવું પડે. આ જ્યારે ગ્રંથો ક્લિયર થાય ત્યારે આ જન્મ કર્મ ચમે દિવ્યમ આપણે ખરેખર અર્થમાં સમજી શકીએ છીએ, અને પછી ભગવત ધામ જવા માટેની આપણી પાત્રતા થાય છે. ઓકે, તો એ ભગવત ધામ ક્યાં છે? બરાબર, એના વિશે આજે મારે તમને થોડીક વાત કરવી છે. તમે બધા તમારું સીટ બેલ્ટ બાંધી લેજો, કારણ કે આપણે બહુ દૂર જવાનું છે. બરાબર, ભારતમાં નહીં, આ પૃથ્વી ઉપર પણ નહીં, અહીંયા ઉપરના બીજા 2-4 ગ્રહોમાં પણ નહીં, સ્વર્ગમાં પણ નહીં, બ્રહ્માજીના લોકમાં પણ નહીં. હું તમને સીધા પેલા લઈ જાઉં છું વૈકુંઠમાં, ભગવાનના ગોલોક ધામ. બરાબર, ચિંતા નહીં કરતો, ઝૂમ ના માધ્યમથી લઈ જાઉં છું, એટલે કોઈ ટેન્શનમાં નહીં આવી જતા કે આ પ્રભુજી કે અત્યારે તાત્કાલિક લઈ જશે. બરાબર, તો તમારી સામે હું રજૂ કરું છું ગોલોકા ચાર્ટ. ઇંગ્લિશમાં છે પણ તમે આરામથી સમજી શકો, અને હું શક્ય એટલું ગુજરાતી કરીને સરસ સમજાવવાની કોશિશ પણ તમને કરીશ, એટલે તમે ચિંતા નહીં કરતા. બરાબર, તો તમને દેખાઈ રહ્યો છે ગોલોક ચાર્ટ? વિઝિબલ છે સ્લાઇડ? બરાબર દેખાય છે પ્રભુ માતાજી? હરે કૃષ્ણ. પ્રભુજી જોવાય છે. દેખાય છે, યસ. તો આ ગોલોક ચાર્ટ છે, મારે તમને એ સમજાવવાનું છે કે આપણે ક્યાં હતા અને અત્યારે આપણે ક્યાં આવ્યા છીએ, અને ફરીથી અથાતો બ્રહ્મ જિજ્ઞાસા જે ઋગ્વેદની જે ઋચા છે એ મુજબ ક્યાં જવાનું છે. બરાબર, આ વસ્તુ. બીજું, સૃષ્ટિનું સર્જન, સૌથી અઘરો વિષય વૈદિક સાહિત્યની અંદર, કે આ સર્જન કેવી રીતના થયું એના વિશે ટૂંકમાં માહિતી આપીશ હું. 20 મિનિટ આને ઉપર ચર્ચા કરી અને પછી આપણે આજના અધ્યાય તરફ આગળ વધવાના છીએ. તો સૌથી ઉપર આ ગુલાબી કલરનું કમળ તમને દેખાય છે? કેટલી બધી પાંદડીઓ વાળું? આ ભગવાનનું ધામ છે, ગોલોક વૃંદાવન ધામ જેને ઓળખવામાં આવે છે. હું તમને આના શાસ્ત્રના રેફરન્સ પણ આપીશ. એકવાર આ મારી ચર્ચા પૂરી થઈ જાય સમજાવવાનું, બરાબર, તમે થોડું ધૈર્ય ધારણ કરજો, પછી તમને એ પણ સમજાવીશ કે આ ક્યાંથી આવ્યું. બરાબર, કયા કયા ગ્રંથોમાંથી આનો રેફરન્સ લીધો છે, આ કોઈ ઇસ્કોન વાળાએ ઘરનું બનાવ્યું છે. બરાબર, તો એ ચર્ચા પણ આપણે કરવાના છે. થોડું ધૈર્ય ધારણ કરજો. તો ઉપર જે છે આ ભગવાનનું ધામ છે, ગોલોક વૃંદાવન ધામ, જેમાં ભગવાન શ્રી બરાબર રાધા કૃષ્ણ પોતાના મૂળ રૂપમાં બિરાજમાન થાય છે. અને આપણું પણ આ ઓરિજિનલ એડ્રેસ છે. તમે હું પેલા અહીંયા જ હતા. એટલે જ ભગવાન ભગવદ્ ગીતામાં 8મા અધ્યાયમાં અને 15મા અધ્યાયમાં 2 જગ્યાએ ભગવાન કહે છે કે યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ, કે મારું જે ધામ છે તમે ત્યાં પાછા આવી જાઓ, જ્યાં હતા ત્યાં. આપણે અહીંયા હતા, ભગવાનથી ઈર્ષાવશ આપણે ભગવાનથી છૂટા થયા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ, હવે જો સર્જન કેવી રીતના થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ પોતાનો પહેલો વિસ્તાર કરે છે, એનું નામ છે બલરામજી. ભગવાનના જમણા હાથમાંથી બલરામજીની ઉત્પત્તિ થાય છે, ભગવાનના ડાબા હાથમાંથી ભગવાનની આલ્હાદીની શક્તિ એટલે શ્રીમતી રાધા રાણી. ત્રણેયમાં કોઈ તફાવત નથી.
બરાબર, એ બધા જ કૃષ્ણ છે, કારણ કે કૃષ્ણમાંથી આવ્યા છે. અને એ બલરામજી માંથી ભગવાનના પ્રથમ ચતુર્વ્યુહ સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને વસુદેવ, આ 4 પ્રગટ થાય છે સૃષ્ટિનું સર્જન કરવા માટે. અને એ સંકર્ષણમાંથી ફરીથી સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને વાસુદેવ, અને એ જ રામચંદ્રજી, ભરતજી, લક્ષ્મણજી અને શત્રુઘ્નજી બનીને ફરીથી વિષ્ણુ તત્વ બનીને આવે છે. બરાબર. હવે એ જ સંકર્ષણમાંથી ભગવાનનો પ્રથમ વિસ્તાર થાય છે, એ છે વિષ્ણુ. બરાબર. પણ આપણે મોટા ભાગે આઉટ હોય ને, વિષ્ણુમાંથી કૃષ્ણ આવે કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે. બરાબર. ભગવાન શ્રી કૃષ્ણનો પ્રથમ વિસ્તાર બલરામજી એના સંકર્ષણમાંથી જે વિસ્તાર પામે છે, ભગવાન વિષ્ણુ તરીકે વૈકુંઠમાં બિરાજમાન થાય. આ જે છે વૈકુંઠ, ઉપરનું હતું ગોલોક વૃંદાવન ધામ, એની નીચે હવે આ બ્લુ કલરનું જે કમળ દેખાય છે આ વૈકુંઠ. વૈકુંઠમાં એ જ કૃષ્ણ બિરાજમાન થાય છે લક્ષ્મી નારાયણ સ્વરૂપે. કૃષ્ણ છે એ નારાયણ બને છે, રાધા રાણી ત્યાં લક્ષ્મી સ્વરૂપા બને છે. બરાબર. અને હવે આપણે બધાએ ભગવાનથી જુદા થવાનું નક્કી કર્યું છે કે ભગવાન અમારે તમારી સાથે નથી રહેવું, અમારે તમારા કંટ્રોલમાં જ રહેવાનું. આ ઈર્ષા ભાવના કારણે ભગવાન આ વિસ્તાર કરી અને સૌ પ્રથમ ભગવાને પેલા એની ઓફિસ બનાવી. બરાબર. આ ઓફિસ છે, આમાં અનંત બીજા ગ્રહો છે, વૈકુંઠના બીજા પણ ગ્રહો છે, જેમાં ભગવાન અલગ અલગ સ્વરૂપે બિરાજમાન થાય છે. બરાબર. અને પછી એનાથી નીચે તમે જાઓ એટલે અહીંયા છે આ પ્રકાશ, આ બ્રહ્મ જ્યોતિ છે. તમે જોવો કે આખા વૈકુંઠમાં બ્રહ્મ જ્યોતિનો પ્રકાશ છે, ઉપરથી લઈને નીચે સુધી આ બ્રહ્મ જ્યોતિ છે. અને અહીંયા એ બ્રહ્મ જ્યોતિ પૂરી થાય છે. એટલે જે લોકો બ્રહ્મમાં લીન થવાની ઈચ્છા રાખતા હોય, જે લોકો તેજની ઉપાસના કરતા હોય, જે લોકો ભગવાન નિરાકાર છે આ ઉપાસના કરતા હોય, એનું ગંતવ્ય અહીંયા સુધી છે. વધુમાં વધુ વૈકુંઠમાં પ્રવેશ નથી મળતો, અહીંથી નો એન્ટ્રી છે, અહીંયા સુધી છે. એની નીચે જોવો તો ભગવાન શિવજીનું લોક છે, સદાશિવ લોક, જ્યાં ભગવાન શિવજી વિષ્ણુ તત્વ તરીકે બિરાજમાન થાય છે. એટલે શ્રીમદ ભાગવતમાં સુખદેવજી લખે છે, વૈષ્ણવા નામ યથા સંભો. 12 મહાજનોની જે વાત છે ભાગવતમની અંદર, એમાંના એક મહાજન શિવજી પણ છે. બરાબર. જે ભગવાનના ભક્ત અવતાર તરીકે. જો શિવજી અને કૃષ્ણમાં કોઈ તફાવત નથી. એ જ કૃષ્ણ જે છે એ જયારે તમોગુણના અધિષ્ઠાતા તરીકે સંહારક શક્તિ લઈને, બરાબર, આ ભૌતિક જગતનો સંહાર કરવા માટેની શક્તિ લઈને આવે છે શિવજી. બરાબર. અને એ જ કૃષ્ણ છે, બરાબર, એ પાલન કરવાની શક્તિ લઈને આવે છે વિષ્ણુ. બરાબર. અને ક્યારેક જરૂર પડે તો એ જ કૃષ્ણ છે પોતે બ્રહ્મા પણ બને છે. મોટા ભાગે બ્રહ્મા છે જીવ તત્વોમાંથી બને છે. ક્યારેક શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ છે, ક્યારેક કોઈ એવો જીવ ના મળે તો કૃષ્ણ પોતે બ્રહ્મા પણ બને છે, ક્યારેક પ્રજાપતિ પણ બને છે અને મનુ મહારાજ પણ બને છે જરૂર પડે તો. તો આ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ શ્રીમદ ભાગવતમ સ્કંદ પહેલાની અંદર જે વર્ણન છે, હરિ વિરંચી હર વેવતી સંજ્ઞા, એ ત્રણે ત્રણ અલ્ટિમેટલી એક જ છે આમ જોઈ તો, કારણ કે એક જ કૃષ્ણ તત્વમાંથી આવે છે. તો અહીંયા સુધી પહોંચ્યા. હવે શરૂઆત થાય છે સૃષ્ટિનું સર્જન. તો હવે સંકર્ષણમાંથી ભગવાનના પહેલા પુરુષ અવતાર એટલે કાણોદક્ષાએ વિષ્ણુ પ્રગટ થયા. જો 3 વિષ્ણુ છે. કારણોદક્ષાએ વિષ્ણુ, જેમાં લક્ષ્મીજી બાજુમાં નથી, એ કાણ સાગરની અંદર શયન કરી રહ્યા છે. અને કાણોદક્ષાએ વિષ્ણુ છે, આ ભૌતિક જગતને બનાવવા માટેનું જે રો મટીરિયલ છે એ ઉત્પન્ન કરે છે, એને કહેવાય મહત તત્વ. અને એ મહત તત્વ ઉપર જયારે કાણોદક્ષાએ વિષ્ણુ દ્રષ્ટિપાત કરે છે, બરાબર, જેને કાલ શક્તિ કહેવાય છે, જેમાં શિવજી પોતાની શક્તિ સંમિલિત કરે, કાલ શક્તિ, અને જેના કારણે એ મહત તત્વમાં ખળભળાટ થાય ને પ્રધાન ઉત્પન્ન થાય, સત્વગુણ, રજોગુણ, તમોગુણની ભૌતિક પ્રકૃતિનું નિર્માણ થાય. બરાબર. રમાદેવી અને શિવજી, બરાબર, ભગવાનની દ્રષ્ટિપાતથી આપણને બધાને શિવ અને શક્તિ દ્વારા આપણે બધા ગર્ભાન્વિત થઈએ છીએ. એટલા માટે પણ કહેવાય કે શિવ અને શક્તિ છે આપણા માતા પિતા છે. બરાબર. કારણ કે એના થકી આપણે અહીંયા ગર્ભાન્વિત થાય છે. એટલે જ શિવલિંગનો આકાર છે, એનો આકાર પાછળ આ આખું રહસ્ય છે. તમે લોકો આગળ લેવલ 2 માં ભક્તિ શાસ્ત્રીમાં આવશો ત્યારે આ ઉપર વધારે ચર્ચા કરશું, કારણ કે અત્યારે આપણે સમયની મર્યાદા હોય છે. તો કાણોદક્ષાએ વિષ્ણુ સૌથી પહેલા આવ્યા. હવે જ્યારે કાણોદક્ષાએ વિષ્ણુ શ્વાસ બહાર કાઢે છે તો એના એક એક રોમકૂપોમાંથી, રંધ્રોમાંથી અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. તમે જોવો છો આ ગોલ્ડન કલરના બબલ્સ, આ બ્રહ્માંડ છે. બરાબર. એક બ્રહ્માંડને મોટું કરીને બતાવ્યું છે, જે હવે તમારી સામે આવ્યું છે, આ બ્લેક કલરનું. આ એક બ્રહ્માંડ છે, જેમાં તમે અને હું રહીએ છીએ એવું માની લઈએ, કારણ કે ઘણા બધા બીજા બ્રહ્માંડ છે, આપણે આમાં પણ ક્યાંક રહેતા હોય. તમે નિરખીને જોવો તો આ બ્રહ્માંડ છે, એના જેવું બાજુમાં પણ છે, એના જેવું અહીં નીચે પણ છે, આ બાજુ છે. બધામાં જોવો તો હવે પેલા આ મહાવિષ્ણુ હતા, હવે એ આ બ્રહ્માંડની અંદર હવે કાંઈ નથી, ખાલી બ્રહ્માંડ બન્યું છે.
હવે બ્રહ્માંડની અંદર સૌ પ્રથમ ફરીથી એ જ ભગવાન શ્રી કૃષ્ણના પુરુષ અવતાર મહાવિષ્ણુ નો બીજો પુરુષ અવતાર ગર્ભોદક્ષાય વિષ્ણુ પ્રવેશ કરે છે. બરાબર, ગર્ભોદક્ષાય વિષ્ણુ અંદર જઈને પોતાના પરસેવાથી અડધું બ્રહ્માંડને ભરી દે છે અને એના ઉપર એ શેષ નાગ ઉપર શયન કરે છે. લક્ષ્મીજી એમની સેવા કરે છે. ત્યારે એની નાભીમાંથી કમળ ઉત્પન્ન થાય છે. કમલ, એ કમલ જે ઉત્પન્ન થાય છે એને કમલની દાંડી ઉપર સૌથી ઉપર આ જગતના પ્રથમ જીવાત્મા ઉત્પન્ન થાય, એનું નામ બ્રહ્માજી. બ્રહ્માજી ઉત્પન્ન થયા અને હવે બ્રહ્માજી એકલા જ છે. સૂર્યની રચના નથી થઈ, ચંદ્રની રચના નથી થઈ, દેવી દેવતાઓ જે આવ્યા જ નથી. આ બ્રહ્માંડમાં એક જ બ્રહ્મા છે અને 7 લેયરનું કવરિંગ હોવાના કારણે અહીંયા ઘોર અંધકાર છવાયેલો છે. ત્યારે બ્રહ્માજી શરૂઆતમાં જયારે પ્રગટ થાય છે તો જોવે છે તો આજુબાજુમાં ઘોર અંધકાર છે. જ્યાંથી પ્રગટ થયા એ જ જે કમળની દાંડીમાં આટો મારીને જોઈ આવે છે, કાંઈ મળતું નથી. ઉપર આવે છે, 2 શબ્દ સંભળાય છે, 2 અક્ષર સંભળાય છે, ત અને પ. બરાબર, તો એ તપ કરવા માટે બેસે છે. બરાબર, હરિઓમ તત્સત. બરાબર, તો એ મંત્ર સાથે એ તપશ્ચર્યા ચાલુ કરે છે. 17મા અધ્યાયના અંતે આવશે અને ભગવાન કૃષ્ણને પ્રસન્ન કરે છે, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરે છે. ત્યારે શ્રીમદ ભાગવતમનો સ્કંદ 1 અધ્યાય 1 અને શ્લોક 1 ત્યાં સ્વયં વેદ વ્યાસજી લખે છે કે ત્યારે ભગવાન છે એ શું કરે છે? તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતિ યત સૂરય. ત્યારે ભગવાન બ્રહ્માજીના હૃદયમાં સૌ પ્રથમ સૃષ્ટિનું સર્જન કરવાનું જ્ઞાન એના હૃદયમાં આપે છે. હવે જ્યારે બ્રહ્માજીના હૃદયમાં સૃષ્ટિનું સર્જન કરવાનું જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારે બ્રહ્માજી આ જ કમળની દાંડીમાં 14 લોકની રચના કરે છે. કેટલા લોક? 14 લોક. અલગ અલગ ગ્રહો, સૂર્ય, ચંદ્ર, આ બધી રચના થાય છે. જેમાં સૌથી ઉપરના લોકમાં બ્રહ્માજી સ્વયં રહે છે, જેને સત્યલોક કહેવાય છે. એની નીચે તપોલોક, જનલોક, મહરલોક, સ્વર્ગલોક અને ભૂવરલોક, અને પછી ભૂરલોકમાં આપણે રહીએ છીએ. ભૂરલોકમાં અસંખ્ય ગ્રહો, અસંખ્ય ગેલેક્સીઓમાંની એક ગેલેક્સીમાં, એક ગ્રહ મંડળમાં આપણે પૃથ્વી નામનો ગ્રહ ધરાવીએ છીએ. અહીંયા ભૂરલોકમાં છે. આપણી ઉપર ભૂવર, એની ઉપર સ્વર્ગ, એના ઉપર મહર, જન, તપો અને સત્યલોક. ભાગવતમની અંદર બીજા સ્કંદમાં વિસ્તૃત વર્ણન આનું મળે છે. અને આપણા નીચે, જેને આપણે ખાલી પાતાલ તરીકે ઓળખીએ છીએ, એ અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ, આવા આપણી નીચે બીજા 7 લોક આવેલા છે. બરાબર, આપણી ઉપર 6, આપણી નીચે 7. આપણે મોટા ભાગે 3 લોક તરીકે ઓળખીએ છીએ કે બરાબર 3 લોક. 3 લોક એટલે આપણે એવું માનીએ છીએ કે આપણી ઉપરના જે 6 છે ને એ 1 લોક થઈ ગયું, આપણું 1 થઈ ગયું, અને આપણી નીચેના જે રહ્યા એ 1 થઈ ગયું. આવી રીતના પણ ત્રિલોકપતિ પણ ભગવાનને કહેવાય છે. આ રીતે. તો હવે આપણે ક્યાં ફસાણા છીએ? એ ભૂરલોકમાં. હવે આ લોકનું નિર્માણ થયું બ્રહ્માજી દ્વારા, પણ હવે આની અંદર ચેતના નથી હજી. બ્રહ્માજીને બધું મટીરિયલ તો મળ્યું, પંચમહાભૂત આપ્યું. બરાબર, ભગવાન મહાવિષ્ણુ દ્વારા પંચમહાભૂત, મન, બુદ્ધિ ને અહંકાર, આ 7 તત્વો પ્રધાનમાંથી એમને આપ્યા, રો મટીરિયલ. તો બ્રહ્માજીએ નિર્માણ કર્યું. જીવ તત્વો 84 લાખ યોની બનાવી. હવે શિવજીની કાલ શક્તિ દ્વારા, બરાબર, રમાદેવી જ્યારે ગર્ભાન્વિત થાય અને આપણા જેવા બધા જ જીવોને જેને ભોગવવાની ઈચ્છા હતી એ બધા જ જીવોને શિવ શક્તિના મિલન દ્વારા આ અલગ અલગ લોકમાં આપણા પૂર્વ જન્મની ઈચ્છા અને કર્મ મુજબ અહીંયા મૂકવામાં આવ્યા. બરાબર, અહીંયા મૂકવામાં આવ્યા, પણ હજી પણ એની અંદર ખળભળાટ નથી. આ સૃષ્ટિની અંદર ચેતન નથી, ચેતના નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે તો પ્રગટ થયા, અને હવે ફરીથી શિરોદક્ષાય વિષ્ણુ તરીકે પ્રગટ થાય છે. શિરોદક્ષાય વિષ્ણુ. અને શિરોદક્ષાય વિષ્ણુ એટલે કે પરમાત્મા. એ પરમાત્મા સ્વરૂપે 14 લોક, દરેક જીવ, દરેક ચેતન, જળ ચેતન વસ્તુની અંદર એ પ્રવેશ કરે છે. ત્યારે આ પૃથ્વીની ધરી ઉપર ફરે છે. ત્યારે તમે એક મકાઈનો દાણો વાવો છો તો મકાઈનો ડોડો બનીને નીકળે છે. બધી જ જગ્યાએ પરમાત્મા છે એ સૂક્ષ્મ સ્વરૂપે ત્યાં પ્રગટ થાય છે અને આ જગતને ચેતનવંતું કરે છે. તો આપણે બધા અહીંયા ફસાણા છીએ. આ થઈ ગઈ બ્રહ્માજીની ઉત્પત્તિ, ગર્ભોદક્ષાય વિષ્ણુની ઉત્પત્તિ અને શિરોદક્ષાય વિષ્ણુની. હવે ધારો કે તમે શિવ પુરાણ વાંચો તો શિવ પુરાણની અંદર સૃષ્ટિનું સર્જન અહીંથી બતાવવામાં આવે. ક્યાંથી? કે ભગવાન વિષ્ણુના આ જે દ્રષ્ટિપાત થયો, બરાબર, એ દ્રષ્ટિપાતની જે ધ્વનિ છે ઓમ, બરાબર, કે ઓમ માંથી સૃષ્ટિનું સર્જન થયું. બરાબર, એટલે શિવજી ત્યાં દેવતા બને, કારણ કે અહીંથી આગળનું કનેક્શન ત્યાં બતાવતા નથી મહાવિષ્ણુ વાળું. હવે જયારે તમે દેવી ભાગવતમ વાંચો છો તો એમાં સૃષ્ટિનું સર્જન રમાદેવીથી બતાવવામાં આવે, દુર્ગા દેવીથી બતાવવામાં આવે. એમાં આગળ શિવજી વાળું કનેક્શન પણ બતાવવામાં ન આવે.
એટલા માટે આપણને એવું થાય કે દેવી ભગવાન છે. પણ જ્યારે તમે ભાગવતમ વાંચો છો તો એ કનેક્શન તમને સીધું મહાવિષ્ણુ અને ઓરિજિનલ કૃષ્ણથી બતાવવામાં આવે. એટલે તો ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના 8મા શ્લોકમાં કૃષ્ણ કહે છે, અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે. અહમ સર્વસ્ય પ્રભવો, બધું જ જે કઈ ઉત્પન્ન કરવું છે એ મેં કર્યું છે. બરાબર. આ ભગવદ્ ગીતાના ચતુશ્લોકી ગીતાનો પહેલો શ્લોક છે. ઓકે, તો આ રીતના સૃષ્ટિનું સર્જન થયું, આપણે બધા અહીંયા આવ્યા. પણ આ જે શિવજી જે છે એ સદાશિવ લોકના વિષ્ણુ તત્વ દ્વારા આપણે પ્રગટ થયા. પણ હવે બ્રહ્માજી આવી ગયા છે, વિષ્ણુજી આવી ગયા છે, પણ હવે અહીંયા સંહારક શક્તિ વાળા શિવજી હજી બાકી છે, કે જે આ એક ભૌતિક જગતનો નાશ કરશે. ત્યારે બ્રહ્માજીના ભવામાંથી જે ઉત્પન્ન થાય છે રુદ્ર, જે આ સૃષ્ટિનું સંહાર કરવા માટે, એ શિવ તત્વ ત્યાં ઉત્પન્ન થાય છે. બરાબર. એટલે સદાશિવ અને શિવ અને રુદ્ર તત્વ આ રીતના એની બરાબર ઉત્પત્તિ. બરાબર. જેમાં સદાશિવ છે એનો કોઈ જન્મ નથી, એનું કોઈ મૃત્યુ નથી. બરાબર. એનો કોઈ જન્મ નથી, કોઈ મૃત્યુ નથી, કોઈ ઉત્પત્તિ નથી. એ ક્યારે ભૌતિક જગતમાં આવતા જ નથી. બરાબર. જેમ ભગવાન શ્રી કૃષ્ણ નિત્ય ગોલોકમાં રહે છે, એમ સદાશિવ નિત્ય વૈકુંઠમાં રહે છે. બરાબર. તો આવી રીતના જયારે બ્રહ્માજીના ભવામાંથી રુદ્ર અવતાર તરીકે શિવજી પ્રગટ થાય છે, એ સંહારક શક્તિ લઈને આવે છે. તો આવા તો અનંત બ્રહ્માંડો છે. તમે આજુબાજુમાં જોવો છો, અહીં બીજું પણ છે, આ બાજુ પણ છે, આ બાજુ છે. હવે આ બધા જ બ્રહ્માંડની અંદર બ્રહ્માજી જુદા, આ બધાની અંદર ગર્ભોદક્ષાય વિષ્ણુ જુદા, બધાની અંદર રુદ્ર અવતાર શિવજી જુદા, બધાના જુદા જુદા છે. કારણ કે ભગવાન એક બ્રહ્માંડનું નિર્માણ કરી અને 3 ત્યાં એમડી સીઈઓ કહેવાય ને કંપનીના, એવા 3 બરાબર મેઇન મિનિસ્ટર તમે કહી શકો, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ. બરાબર. એને સંચાલન કરવા માટે એક એક બ્રહ્માંડ આપ્યા છે. બાજુના બ્રહ્માંડમાં જુદા છે, એની બાજુના બ્રહ્માંડમાં જુદા છે. અને આનો ઉલ્લેખ શાસ્ત્રમાં મળે છે. એક વખત બ્રહ્માજીને એવું થાય છે કે ચાલો આ આવડો મોટો બ્રહ્માંડનો અધિપતિ છું, તો ભગવાન પાસે જાવ ને ભગવાનને કહું કે ભાઈ થોડુંક પ્રમોશન આપો. બરાબર. અને એ જાય છે. બરાબર. અને બ્રહ્માજી એકચ્યુઅલી રાજીનામું આપવા જાય છે કે ભાઈ રાજીનામું આપું તો પ્રમોશન મળી જશે, એમ કરીને દ્વારકા જાય છે. અને દ્વારકામાં કથા લાંબી છે, હું તમને શોર્ટમાં કહું છું. દ્વારકા જાય છે અને જેવા ભગવાનના મહેલમાં પ્રવેશ કરે છે, ત્યારે બ્રહ્માજી જેવા કેટલા અનંત બ્રહ્મા બીજા છે. આપણા બ્રહ્માંડના બ્રહ્માજી 4 મુખ વાળા છે, બાજુના બ્રહ્માંડમાં 8 મુખ, એની પછી 100 મુખ, 10 મુખ, 1000 મુખ વાળા બ્રહ્મા પણ છે, અલગ અલગ. અને બધા બ્રહ્માજી ત્યાં ઉપસ્થિત હતા. આ જોઈને બ્રહ્મા પોતે બરાબર ફરીથી પાછા મોહિત થઈ જાય છે. બરાબર. અને આ વસ્તુ બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી સ્વયં લખે છે. અને આ જ વસ્તુ તમે શ્રીમદ ભાગવતમ સ્કંદ 2 અધ્યાય 7મો જયારે વાંચો છો, ત્યારે નારદજી બ્રહ્માજીના પુત્ર દ્વારા જયારે બ્રહ્માજીને પ્રશ્ન પૂછવામાં આવે, ત્યારે બ્રહ્માજી સ્વયં કહે છે કે દીકરા, હું જે સર્જન કરું છું ને એ ભગવાન કૃષ્ણની કૃપાથી થાય છે. અને અહીંયા જે કઈ સંહાર થાય છે ને, બરાબર, એ પણ ભગવાનની ગાઈડલાઈન પ્રમાણે જ થાય છે. બરાબર. તો અલ્ટિમેટ જે તત્વ છે એ ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. બ્રહ્માજી લખે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. બ્રહ્માજી સેમ વસ્તુ શિવજી, તમે રુદ્ર ગીત વાંચો, બરાબર, શ્રીમદ ભાગવતમ સ્કંદ 4, ત્યાં શિવજી સેમ વસ્તુ કહે છે, પરમ નિયંતા વાસુદેવ. બરાબર. પરમ નિયંતા છે, સુપ્રીમ કંટ્રોલર વાસુદેવ છે. તો આપણે ફસાણા છીએ, અલગ અલગ બ્રહ્માંડોમાં ફસાણા છીએ. બરાબર. ક્યાંક આમાંથી આમાંથી આમાંથી. હવે આપણે અહીંથી બહાર નીકળવાનું છે. મૂળ મુદ્દો એ છે, આપણે શું કામ આવ્યા છીએ? ભોગની કામનાથી. આ જગતનું નિર્માણ શું કામ થયું? જો આ જે છે વિરજા નદી છે, બરાબર, વિરજા નદીની આ બાજુ બધું ભૌતિક જગત છે, વિરજા નદીની ઉપરનું બધું વૈકુંઠ છે. અને આપણને એવું લાગે કે વૈકુંઠ નાનું એવું હોય છે. વૈકુંઠ છે ત્રિપાદ વિભૂતિ છે. કેટલા? ત્રિપાદ. ત્રિપાદ એટલે 3 ગણું. અને આ ભૌતિક જગત છે 1 પાદ વિભૂતિ છે, એટલે 1 ગણું. મતલબ 25% ખાલી ભૌતિક જગત છે, 75% આધ્યાત્મિક જગત છે. એટલે આપણા અહીંયા 84 લાખ યોની, અનંત બ્રહ્માંડ, અનંત ગ્રહો, આ બધાના સરવાળામાં જેટલા પણ જીવો થાય ને, એના કરતા 3 ગણા ભગવાનના પાર્ષદો અહીંયા વૈકુંઠમાં અને ગોલોકમાં બિરાજમાન છે. એટલા બધા લોકો ત્યાં છે. એ તો જેટલાએ ભોગની કામના કરી, જેટલાએ નિંદા ઈર્ષા ટીકા કરી, એ લોકોને ભોગવવા માટે એક ચાન્સ આપવા માટે ભૌતિક જગતમાં સુધારાની પ્રક્રિયા માટે મોકલવામાં આવે છે. ભૌતિક જગત અહીંયા આવું ઇટ્સ લાઈક અ પનિશમેન્ટ, આ સજા છે. એટલા માટે જ મહાન ઋષિ મુનિઓ, મહાન ભક્તો કેમ અહીંથી બહાર નીકળવું હંમેશા એના પ્રયત્ન કરતા રહ્યા છે. આપણા જેવા તો અહીંયા કેમ ભોગ વધારે ભોગવવા, કેમ વધારે પૈસા, કેમ ગાડી ને બંગલો વધારે ભેગા કરવા, આપણે એમાં. પણ ઋષિ મુનિઓ આ નહોતા કરી શકતા. ઋષિ મુનિઓ વેદો લખી શકતા હતા, શાસ્ત્રો લખી શકતા હતા, બધું રિસર્ચ કરી શકતા હતા, આયુર્વેદ લખી શકતા હતા.
તો એ પણ ધારે તો મોટી હોસ્પિટલ બનાવીને ખૂબ પૈસા કમાઈ શકતા હતા ને, સુશ્રુત આચાર્ય, ચરક આચાર્ય. પણ એને ના કર્યું, એને ખાલી જ્ઞાન આપ્યું આપણા માટે. પોતે શું કર્યું? પોતે ભગવાનની ભક્તિ કરીને ભગવત ધામ ગયા. એને ખબર હતી કે અહીંયા ખોટે ખોટું આ માથાકૂટમાં પડવાની જરૂર નથી, અહીંથી નીકળવાનું છે. તો આપણે પણ અહીંથી નીકળવાનું છે. ક્યાંથી? ભૂરલોકમાં ફસાણા છીએ. હવે જ્યારે તમે સારા કર્મ કરો છો, પુણ્ય કર્મ, તો તમારી ગતિ ઉપરના લોકમાં થાય છે, સ્વર્ગ લોકમાં. સત્વગુણમાં કર્મ કરો છો તો ઉપરના મહરલોક, જનલોક, તપોલોક સુધી થાય છે. અને જો તમે 100 વર્ષ સુધી વર્ણાશ્રમ ધર્મનું પાલન કરી અને સત્વગુણની અંદર કાર્ય કરો છો, ત્યારે તમને બ્રહ્માજીનું પદ પણ પ્રાપ્ત થાય છે. બરાબર. આપણા દેવી દેવતાઓ સ્વર્ગ લોકમાં છે, જેને આપણે કુળદેવી માનીએ છીએ, દેવી દેવતા માનીએ છીએ, બધા ક્યાં છે? સ્વર્ગમાં. અને સ્વર્ગનું નિર્માણ બ્રહ્માજી પછી થયું. બરાબર. બ્રહ્માજીએ તો પેલા એના 4 પુત્રોને ઉત્પન્ન કર્યા, સનકાદિ. બરાબર. સનકાદિ એના પુત્રોને ઉત્પન્ન કર્યા. એમને સૃષ્ટિમાં જયારે સહભાગી ના થયા, ત્યારે બ્રહ્માજીની ભવામાંથી રુદ્ર અવતાર તરીકે ભગવાન શિવજી ઉત્પન્ન થયા. બરાબર. એની જે રુદ્ર જે સૃષ્ટિનું નિર્માણ કર્યું શિવજીએ. બરાબર. પછી મનુ મહારાજ, દક્ષ પ્રજાપતિ અને દેવી દેવતાઓ પછી પ્રગટ થયા. એને આપણે ભગવાન માનતા હોય એ દેવી દેવતાઓ છે. બ્રહ્માજી પછી ત્રીજા ક્રમે ઉત્પન્ન થાય છે. અને હવે જ્યારે બ્રહ્માજીની રાત પડે છે, ત્યારે આ બધા જ લોક જે છે એમાં બધા રહેલા જીવો એ ગર્ભોદક્ષાય વિષ્ણુમાં વિશ્રામ પામે છે. કારણ કે બ્રહ્માજી સુવા જતા રહ્યા છે, મેનેજમેન્ટ કરવા વાળું કોઈ છે જ નહીં અત્યારે. અને જ્યારે આ બ્રહ્માજીનું આયુષ્ય એકવાર પૂરું થઈ જાય, 36,000 કલ્પ, એટલે આ બ્રહ્માજીનું મૃત્યુ થઈ જાય, તો આ 14 લોકમાં રહેલા જીવો ગર્ભોદક્ષાય વિષ્ણુ સાથે ફરીથી ક્યાં? મહાવિષ્ણુમાં પ્રવેશ કરે છે. અને નવા જ્યારે બ્રહ્માજી મળે છે, ત્યારે નવા લોકની અંદર ફરીથી આપણને બધાને ત્યાં ગર્ભાન્વિત કરવામાં આવે છે. આ પ્રક્રિયા સતત ચાલુ છે. અલગ અલગ ગ્રહોમાં, અલગ અલગ બ્રહ્માંડોમાં આપણે અનંત વર્ષોથી ફરી રહ્યા છીએ. બરાબર. જેવા કર્મ એવા ઉપર નીચે ગતિ સતત આપણી ચાલુ રહે છે. તો આ થઈ ગયું સૃષ્ટિનું સર્જન, બ્રહ્માજી દ્વારા સર્જન, વિષ્ણુજી દ્વારા પાલન, શિવજી દ્વારા કેવી રીતના સંહાર થાય, અનંત બ્રહ્માંડો, અને આપણે ફસાયેલા છીએ. અહીંથી આપણે બહાર નીકળવું હોય તો આનો એક જ માત્ર રસ્તો છે કલિયુગની અંદર. શું? હરેર નામ હરેર નામ એવ કેવલમ કલૌ નાસ્તિ એવ નાસ્તિ ગતિરન્યથા. બીજી કોઈ ગતિ નથી કળિયુગની અંદર. કલિસંતરણ ઉપનિષદનો શ્લોક. માત્ર હરેર નામ એવ કેવલમ. માત્ર હરિનું નામ, માત્ર ભગવાનનું નામ. અને તમે જુઓ, આજ વસ્તુ નરસિંહ મહેતાએ કરી, આજ મીરાબાઈએ કરી, અને આજ ભગવાનના મહાન સંત, મહાન ભક્ત વાલ્મીકીજી જયારે હમણાં 500 વર્ષ પહેલા આવ્યા તુલસીદાસ ગોસ્વામીજી બનીને, ત્યારે એને મૃત્યુ સમયની ગાઈડલાઈન છે, 4 ચોપાઈ આપીને ગયા છે તુલસીદાસજી મૃત્યુ સમયે. ત્યારે તુલસીદાસજી એમ કહે છે કે કલિયુગની અંદર ખરેખર તમારે મનુષ્ય જીવનને સાર્થક કરવું હોય તો જ્ઞાન નહીં, ધ્યાન નહીં, યોગ નહીં, અષ્ટાંગ યોગ નહીં, વેદાંતો બનશો તો પણ નહીં, બરાબર, હિમાલયમાં એક પગે ઉભા રહ્યો તો પણ નહીં. કારણ કે આ કલિયુગનો યુગ ધર્મ નથી. તમે બાકીનું બધું કરી લો, હઠ યોગ છે, પાતંજલ યોગ છે, પણ એ અલગ અલગ યુગ પ્રમાણેની દવા છે. ત્યારે તુલસીદાસજી પણ લખે છે કે આ યુગની એક જ દવા છે. શું? કલયુગ કેવલ નામ આધારા. માત્ર નામનો આધાર લઈ અને કળિયુગની અંદર ભગવત ધામ જઈ શકાય છે. અને આનું વર્ણન ભાગવતમમાં ભરીને આપ્યું છે, ભરીને. સ્વયં ભગવાન શિવજી ઘણા બધા યોગ કરતા હોય, મેડિટેશન કરતા હોય, પણ અલ્ટિમેટલી યોગ અને મેડિટેશનના પ્રણેતા કોણ છે? અલ્ટિમેટ મહાન યોગી કોણ? શિવજી, ભગવાન મહાદેવ. બરાબર. બધા યોગીઓના યોગી કોણ છે? મહાદેવ. કૈલાસ પર્વત ઉપર બેઠા છે, સતત કરી રહ્યા છે. શું કરે છે? યોગમાં બેઠા છે, ધ્યાનમાં બેઠા છે? નહીં. તમે વાલ્મીકી રામાયણ ખોલો, બરાબર, તમે રામચરિતમાનસ ખોલો, બાલકાંડ 118મી ચોપાઈથી વાંચવાનું ચાલુ કરો, ત્યાં સ્વયં શિવજી અને માતા પાર્વતી વચ્ચેનો સંવાદ છે કે તમે તો ભગવાન છો, તમે કોના નામનો જપ કરો છો? બરાબર. ત્યારે શિવજી કહે છે, હું તો મારા પ્રિય રામના નામનો જપ કરું છું. રામના નામની મહિમા શિવજીથી વધારે કોઈ જાણે નહીં. બરાબર. હું રામના નામ. એટલે તો શિવજી માતા પાર્વતીને કહે છે કે હે ભવાની. ત્યારે માતા વિષ્ણુ સહસ્ત્ર નામનો જપ કરી રહ્યા હતા. ત્યારે શિવજી એને કહે છે તમે રામ રામેતિ રમેતિ રમે રામે મનોરમે. બરાબર. આ જે શ્લોક છે એ સ્વયં શિવજી માતા પાર્વતીને આપે છે. તમે રામનું નામ લો. બરાબર. તો નામ થકી તમે આ જગતમાંથી બહાર નીકળી, ક્યાંથી? આપણે સ્વર્ગમાં નથી જવું, મહરલોકમાં નહીં, જનલોકમાં નહીં, તપોલોકમાં નહીં, અરે ઇવન બ્રહ્માજી પણ નથી બનવું.
આપણે આ એકે 14 લોકમાં નથી જવું, કારણ કે જેવા કર્મ એ પ્રમાણે આ 14 લોક. આપણે મેં તમને વાત કરી હતી કે જેવા કેવો હોશિયાર છોકરા હોય તો એને ઉપરના ક્લાસમાં બેસાડે, A B C D માં. બહુ ઠોઠડા છોકરા હોય તો એને D માં, બરાબર. એમાં આમાં એવું જ છે 14 લોકમાં, બરાબર. ઠોઠ છોકરા હોય તો નીચે આપણા મધ્યમાં અહીંયા, અને હોશિયાર છોકરા ભગવાનના ઉપર છે. ઓકે, પણ આપણે અહીંયા એકેયમાં નહીં અને બહાર નીકળી જવું છે. કલિયુગની અંદર સ્વયં બ્રહ્માજી કહે છે, બરાબર, ઇતિ ષોડશક નામ નામ કલી કલ્મસ નાશનમ નત પરોતર ઉપાય સર્વ વેદેશુ દૃશ્યતે. યજુર્વેદનો શ્લોક છે, બરાબર. અને જેમાં સ્વયં બ્રહ્માજી એમ કે છે કે આ કલિયુગની અંદર મેં સર્વ વેદો ઉપનિષદો ફંફોડ્યા પછી મને એક જ મંત્ર કયો? ઇતિ ષોડશક નામ નામ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આનો આશ્રય લઈ અને તમે આ કળિયુગની અંદર, બરાબર, તમે બહાર નીકળીને ભગવત ધામ જઈ શકો છો. આ બ્રહ્માજી દ્વારા અપાયેલો મંત્ર છે. એકચ્યુઅલી યજુર્વેદમાં રામથી શરૂ થતો મંત્ર છે. હું અહીં નથી બોલતો, બરાબર, કારણ કે વૈદિક મંત્ર છે. વૈદિક મંત્ર બોલવા માટેના ઘણા બધા નિયમો છે. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પહેલા આવ્યા, એને એ જ મંત્રને હરે કૃષ્ણથી ચાલુ કરીને આપ્યો, કારણ કે આપણામાં એ યોગ્યતા નથી કે આપણે વેદનો મંત્ર બોલીએ. આપણે ગઈકાલે વાત કરી હતી કે જેમ કે ગાયત્રી મંત્ર છે, વેદનો પાઠ છે. વેદનો પાઠ આ રીતના ઉચ્ચારણ કરીને નથી બોલી શકાતો. ગમે ત્યાં બેસીને ગમે ત્યાં ઉભા ઠેકડા મારતા નથી બોલી શકાતો. સરસ આસન જોઈએ, સ્નાન કરેલા હોવા જોઈએ, પવિત્ર હોવા જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરતા હોય, કોઈ પણ પ્રકારનું વ્યસન તમારે ના હોવું જોઈએ. કેટલા બધા નિયમો છે વેદ મંત્ર બોલવા માટેના. એટલે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પહેલા આવ્યા અને એ જ હરે રામથી શરૂ થતો મંત્ર હરે કૃષ્ણથી કરીને આપ્યો. શું કામ? કારણ કે જ્યારે તમે હવે મંત્ર બોલો છો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, અને પાછો બીજી વાર બોલો છો તો એ મંત્ર પાછો ઓરિજિનલ મંત્રની સિક્વન્સમાં જ આવી જાય છે. જેમ કે તમને ઉદાહરણ આપું કે વાલ્મીકી ઋષિ વાલીઓ લૂંટારો હતા, નારદજી એમને મળ્યા તો નારદજીએ કીધું કે તું રામ નહીં બોલી શકે તો હું શું કરું? તો તું એક કામ કર, તું મરા બોલ. મરા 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 રામ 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 રામ, મરામાંથી રામ. અને તોય ભગવાન પ્રસન્ન થાય. એટલે કોઈ એમ કે ભગવાનના નામમાં શક્તિ નથી, તો આનું આ બેસ્ટ એક્ઝામ્પલ છે, બરાબર. કળિયુગની અંદર ભગવત નામ થકી, બરાબર, ભગવાન ના ધામમાં જઈ શકાય. તો જેવું તમે નામ લેશો ધીમે ધીમે ધીમે, નામના 3 સ્ટેજ છે, એ પણ આપણે આગળ સમજીશું કે કેવી રીતના નામ લેવાથી ભગવત ધામ જઈ શકાય છે. તો અહીંથી આપણે બહાર નીકળી અને આપણે ઓરિજિનલ ભગવાનના ધામમાં, ગોલોક ધામમાં જઈ શકાય છે. ગોલોક ચાર્ટ સમજાવવા માટે 1.5 કલાકના 3 થી 4 સેશન મિનિમમ જોઈએ. 6 કલાકથી લઈને 8 કલાકનો આ ક્લાસ હોય તો આને પૂરેપૂરું હજી વધારે વિસ્તારપૂર્વક સમજાવી શકાય. હવે આ ક્યાંથી લીધું? તમને એક પ્રશ્ન થશે કે ભાઈ આ તમે લાવ્યા ક્યાંથી? અમે આવું સાંભળ્યું નથી. તો આનો રેફરન્સ બ્રહ્મ સંહિતા 5મો અધ્યાય 43મો શ્લોક. સ્વયં બ્રહ્માજીએ એના રચયિતા છે. ગોલોક નામની નિજ ધામની ચલે તસસ્ય. ગોલોક નામનું એક ભગવાનનું નિજ ધામ છે, એના તલે ચ તસ્ય, એના તળમાં નીચેની બાજુએ દેવી મહેશ હરિધામ સુતે સુતેશુ. સૌથી નીચે દેવીનું ધામ છે, જ્યાં ભૌતિક જગતમાં દુર્ગા દેવીનું. એની ઉપર મહેશ, એટલે આપણે જોયું શિવજીનું ધામ છે સદાશિવ લોક. દેવી મહેશ હરિ, એના ઉપર વૈકુંઠ ધામ છે, બરાબર. એની ઉપર ગોલોક નામની નિજ ધામની સૌથી ઉપર. તો આજે ક્રમ પણ આમાં જે બનાવ્યો છે એ બ્રહ્માજીએ સ્વયં આપેલો ક્રમ છે, બરાબર. અને બીજા હજી તમારે રેફરન્સ જોઈતા હોય તો આ બ્રહ્મ સંહિતાના તો ઘણા બધા રેફરન્સ આ બાજુમાં લખેલા છે. આ તમને એવું હોય તો ગોલોક ચાર્ટ અમે તમારી સાથે શેર પણ કરીશું, આની PDF. એના સિવાય બૃહદ ભાગવતામૃત, બરાબર, 3.5.200 બરાબર. પદ્મપુરાણ ઉત્તરખંડ 256, બરાબર, 256 નો જે અધ્યાય ચાલે છે ઉત્તરખંડ ની અંદર, પદ્મપુરાણ ની અંદર, ત્યાં આ બધી ચર્ચાઓ છે જે આપણે કરી રહ્યા છીએ, બરાબર. પછી બ્રહ્મ સંહિતા, નીચે ફરીથી બ્રહ્મ સંહિતા, લઘુ ભાગવતામૃત, બૃહદ ભાગવતામૃત, બરાબર. અને આવી રીતના અલગ અલગ રેફરન્સ થી આપણે આ ગોલોક ચાર્ટ બનાવી અને ભક્તોએ આપણી સામે મૂક્યો છે, જેથી આપણે સમજી શકીએ કે આપણે ક્યાં છીએ. મહત તત્વનું વર્ણન શ્રીમદ ભાગવતમ ની અંદર છે, પ્રધાનનું વર્ણન ભાગવતમ ની અંદર છે, બરાબર. અને તમે એ પણ નામ સાંભળ્યું હશે 7 આઇલેન્ડ, એટલે કે 7 દ્વીપ અને 7 આપણે જ્યાં રહીએ છીએ, બરાબર, 7 આઇલેન્ડ 7 ઓશન, 7 દ્વીપ અને 7 સમુદ્ર. આનું વર્ણન. વચ્ચે છે સુમેરુ પર્વત,
જેને આધીન આ બાકીના બધા છે. એટલા માટે સુમેરુ મણકા ઉપર આપણે મંત્ર જાપ નથી કરતા, પ્રાર્થના કરીએ છીએ. બરાબર. આ સુમેરુ પર્વતની આજુબાજુમાં જંબુદ્વીપ, દ્વીપ, આ બધા દ્વીપ છે જેમાં જંબુદ્વીપમાં આપણે રહીએ છીએ. બરાબર. રામાયણ જયારે લવકુશ ગાય છે ત્યારે કહે છે ને જંબુદ્વીપે, બરાબર. તો આ જંબુદ્વીપ છે. અને અલગ અલગ સમુદ્ર છે, જેમાં ખારા પાણીના સમુદ્ર વાળી જગ્યા છે, એમાં આપણે રહીએ છીએ. આના સિવાય કિમ પુરુષ અલગ અલગ એવી જગ્યા છે. કિમ પુરુષમાં હનુમાનજી મહારાજ અત્યારે પણ રહે છે. બરાબર. તો આ અલગ અલગ જગ્યા છે જેનું વર્ણન શાસ્ત્રની અંદર આપેલું છે. આઈ હોપ કે તમને થોડું ઘણું ક્લિયર થયું હશે. હવે આજના અધ્યાય તરફ મારે આગળ વધવું છે. તમારે કઈ પ્રશ્ન હોય તો જરૂરથી તમે છેલ્લે પૂછજો. બરાબર. આપણે એના ઉપર ત્યારે જરૂર ચર્ચા કરીશું. ઓકે. તો આજનો જે અધ્યાય, શું કામ આજે આ મેં તમને સમજાવ્યું, એ તમને આજનો અધ્યાય પૂરો થયે તમને ખ્યાલ આવી જશે કે પ્રભુજી આજે આ કેમ લઈ લીધું અચાનક જ. બરાબર. તો ભગવદ્ ગીતા સાથે સાથે આ બધું સમજવું બહુ જરૂરી છે. ખાલી ભગવદ્ ગીતા વાંચવાથી આપણે ખબર જ નથી પડતી કે આપણું ગંતવ્ય શું છે. બરાબર. તો કૃષ્ણ ભાવનામૃત આપણે ખબર નથી પડતી, એટલે કે આપેલું બધું છે. 15મા અધ્યાયમાં ભગવાને ગોલોક ધામની વાત કરેલી જ છે. બરાબર. ન તદ્ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક, આ બધી ચર્ચા છે 15મા અધ્યાયમાં. પણ એ સમજવા માટે પણ આપણી બુદ્ધિ ઘણી વાર ઓછી પડે છે. તો કર્મયોગ, કૃષ્ણ ભાવના કર્મયોગ કોણ આપણે શીખડાવી શકે? જે પરમ આચાર્ય હોય, જેને પોતે કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ કર્યું હોય, એ જ આપણે શીખડાવી શકે ને. બરાબર. તો આપણે એના આશ્રય જઈને સમજીએ ત્યારે ખબર પડે કે આ અધ્યાય 4 વિભાગમાં વિસ્તૃત થયેલો છે. જેમાં શરૂઆતમાં અર્જુન ફરીથી પોતાની મૂંઝવણ ભગવાનને રજૂ કરે છે. હવે શું મૂંઝવણ થઈ અર્જુનને? તો જો પેલા અધ્યાયની અંદર ભગવાનને અર્જુને પ્રશ્ન કર્યા કે પ્રભુ મારે યુદ્ધ નથી કરવું. બરાબર. તો બીજા અધ્યાયમાં ભગવાને બધા પ્રશ્નના જવાબ એક સાથે આપી દીધા. બરાબર. તો ત્રીજા અધ્યાયમાં અર્જુને પાછો પ્રશ્ન પૂછ્યો, પ્રભુ તમારા તો વાક્ય વ્યામિશ્રણ લાગે છે. તમે મને એમ કહો છો બુદ્ધિયોગનો ઉપયોગ કરવાનો, ઘડીક એમ કહો છો કે યુદ્ધ કર. મને નથી સમજાતું. તો ભગવાને ત્રીજો અધ્યાય કર્મયોગ આપ્યો, પણ ચોથો અધ્યાય સાથે સાથે શું આપી દીધું? દિવ્ય જ્ઞાન. દિવ્ય જ્ઞાન આપણે ગઈકાલે ભણ્યા. તો હવે અર્જુન પાછા કન્ફ્યુઝ થયા કે પ્રભુ તો ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાનને મારે અનુસરવાનું કે ત્રીજો અધ્યાય કર્મયોગને અનુસરવાનું? હું તો ફરીથી કન્ફ્યુઝ થઈ ગયો. બરાબર. એટલા માટે અર્જુન અહીંયા 5મા અધ્યાયની શરૂઆતમાં ભગવાનને પૂછે છે, હે કૃષ્ણ, પેલા તમે મને કર્મનો ત્યાગ કરવા કહ્યું, ભાઈ કર્મ છોડો, અને પછી તમે મને કીધું ભક્તિપૂર્વક કર્મ કરવાનું. મતલબ પેલા તમે જ્ઞાન માર્ગ ઉપર જવાનું કીધું કે કર્મનો ત્યાગ કરો, જ્ઞાન માર્ગ ઉપર જાઓ, વૈરાગ્ય ધારણ કરો. બરાબર. અને પછી તમે એમ કીધું ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ. તો કૃપા કરીને તમે નિશ્ચિત રૂપે મને કહો કે આ બેમાંથી કયું સારું છે? તમે મને બુદ્ધિયોગનો ઉપયોગ કરવાનું કહો છો ક્યારેક ક્યારેક, અને ક્યારેક કર્મ. તો આ કર્મ માર્ગ ઉપર જાઓ કે જ્ઞાન માર્ગ ઉપર જાઓ? એક્શન કે નોલેજ? અર્જુન આ રીતના કન્ફ્યુઝ થઈ ગયા છે. અર્જુન એ સમજી નથી શકતા કે ભગવાન એવી રીતના સમજાવે છે કે અર્જુન આ બે માર્ગ જુદા જુદા નથી, આ બેનો સરવાળો કરવાનો છે. ભગવાનના દિવ્ય જ્ઞાન ચોથો અધ્યાય એનો ઉપયોગ કરીને જ્યારે કોઈ વ્યક્તિ ત્રીજો અધ્યાય કર્મયોગને ફોલો કરે છે, ત્યારે જે અધ્યાય બને છે 5મો અધ્યાય કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ, કર્મ સંન્યાસ યોગ, ત્યારે બને છે જ્યારે કોઈ વ્યક્તિ ભગવદ્ ગીતા વાંચે, ભાગવતમ વાંચે, કૃષ્ણને શરણાગત થાય, ગુરુને શરણાગત થાય, અને પછી એ જ્ઞાન પ્રાપ્ત કરી અને જે પોતાના જીવનમાં જે કઈ કર્મ કરે છે એ કર્મ સંન્યાસ યોગ કહેવામાં આવે છે, જેના કર્મનું કોઈ બંધન થતું નથી. આજે આપણે આ વિસ્તારપૂર્વક સમજવાના છીએ. હવે અર્જુનની આ કન્ફ્યુઝન છે એના કારણ ઘણા બધા છે. આ તમારી આ જે સ્લાઇડમાં છે ને એ, કારણ કે ભગવાને બીજા અધ્યાયમાં અર્જુન એમ કીધું કે અર્જુન આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો અર્જુન કે આત્માને થોડું યુદ્ધ કરવાનું હોય, આત્માને કઈ યુદ્ધ કરવાનું ન હોય તો યુદ્ધ નથી કરવું. તો પણ ભગવાને આગળ બીજા અધ્યાયમાં એમ કીધું કે અર્જુન ક્ષત્રિય છો અને નિયત ફરજો તો તારે નિભાવવી પડે ને. તો અર્જુન કે તો પછી ચાલો યુદ્ધ કરી લઈએ. પછી ભગવાને બીજા અધ્યાયમાં 42-45 શ્લોક આવ્યા ને ત્યારે ભગવાન એમ કીધું પણ અર્જુન જો ફળદાયી પ્રવૃત્તિ કરીશ, મતલબ તું કર્મના ફળ સાથે આસક્ત થાય તો ફસાઈ જઈશ. તો અર્જુન કે આ ફસાઈ જવાનું હોય તો આ ધંધો શું કામ કરવો જોઈએ? તો નથી યુદ્ધ કરવું. બરાબર. તો આવી રીતના ત્રીજા અધ્યાયમાં આવ્યા તો ભગવાન એમ કીધું કે જ્ઞાનમાં કોઈ હોય તેને કોઈ ફરજ નથી. અર્જુન કે જ્ઞાનમાં તો હું છું, ગુરુકુળમાં મેં અભ્યાસ કર્યો છે, મારે આ કોઈ કર્મ કરવાની શું જરૂર પડે ભાઈ? હું જંગલમાં જતો રહું, ત્યાગી બની જાઉં, વૈરાગી બની જાઉં. પણ ચોથો અધ્યાય જયારે પૂરો થયો ગઈકાલે, ત્યારે ભગવાને પાછું કીધું કે અર્જુન તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય, કે ભાઈ ઉભો થાને યુદ્ધ કર. અરે ભગવાન તમે શું કહો છો? ઘડીક કહો છો યુદ્ધ કર ને ઘડીક કહો છો જ્ઞાન યોગ સારો છે, બુદ્ધિ યોગ. મને સમજાતું નથી. આઈ એમ વેરી કન્ફ્યુઝડ.
બરાબર. તો એટલા માટે અર્જુન પાછા પ્રશ્ન પૂછે છે. હવે આપણે અત્યાર સુધી જે કઈ સમજ્યા છે એમાં તમને શું લાગે છે કે સંપૂર્ણ કર્મનો ત્યાગ કરી અને જંગલમાં જતું રહેવું, ઘર પરિવાર છોડી દો, સમાજ છોડી દો, બરાબર, અને સમાજ માટે પણ કોઈ કર્મ એવું કરવું નહીં, આને ત્યાગ કહેવાય? કે પછી કોઈ વ્યક્તિ છે સમાજની વચ્ચે રહે, બરાબર, અને બીજા બધા જીવોને કેવી રીતના ભગવાનની નજીક લઈ જવા, સનાતન ધર્મનો પ્રચાર કરો, ભગવદ્ ગીતા ભાગવતમનો પ્રચાર કરો, બીજા બધા લોકોનું જીવન ધોરણને ઊંચું લાવવું, પશુ જીવન જીવે છે એમાં ધીમે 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 મનુષ્ય બનાવી અને ભક્ત બનાવવા, તો આ કાર્ય ઉત્તમ ગણાતું હશે કે આ કાર્ય ઉત્તમ ગણાતું હશે? તમે કહો. કર્મ સંન્યાસ અહીંયા જે આપ્યો છે કે પછી ખાલી કર્મનો ત્યાગ કરી દેવો? કર્મનો ત્યાગ કે આ જગતમાં રહીને કર્મ કરવું? રોશની માતાજી, શું લાગે તમને? હરે કૃષ્ણ પ્રભુજી. હમ સંપૂર્ણ કર્મનો ત્યાગ કરવો એ હિતાવહ નથી, પરંતુ સમાજમાં રહીને અને કૃષ્ણ ભાવનામૃતમાં રહીને બધા જ કર્મ કરવાના અને બીજા બધા લોકોને પણ, સમાજને પણ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરીને એ લોકોને પણ કૃષ્ણ ભાવનામૃતમાં લાવવા, એ જ ખરું કર્મ છે. હરે કૃષ્ણ. ખૂબ સરસ, ખૂબ સરસ. તો સંપૂર્ણ કર્મનો ત્યાગ કરવો ઇમ્પોસિબલ છે. આપણે આ ત્રીજા અધ્યાયમાં આ વસ્તુ ભણી ગયા છીએ. અને મહાભારતની અંદર ભીષ્મદેવની 3 જે ટીચિંગ્સ, એમાંની એક મહત્વની ટીચિંગ છે કળિયુગની અંદર સંન્યાસ વર્જિત છે. તો તમને એમ થાય કે તમારી ઇસ્કોનમાં સંન્યાસી તો છે, પણ કળિયુગમાં એ સંન્યાસ વર્જિત છે કે જે બધું કામ ધંધો છોડીને જંગલમાં જતું રહેવું, એ સંન્યાસ વર્જિત છે. કળિયુગની અંદર એ સંન્યાસ લઈ શકાય છે જે સંન્યાસ લીધા પછી સંસારની વચ્ચે રહી અને બધા લોકોને ભગવત ધામ લઈ જવા. આવો ભક્ત ભગવાનને સૌથી વધારે પ્રિય છે, ભગવાન 18મા અધ્યાયમાં કહે છે. ઓકે, તો આપણને અહીંયા તો આ અધ્યાયની શરૂઆતમાં જ આ ક્લેરિટી આવી ગઈ. હવે ભગવાન જવાબ આપે છે. ભગવાનનો જવાબ સાંભળીએ. તમે તમારા હેન્ડ ડાઉન કરી દેજો. ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેયસ કરાવુભો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મ યોગો વિશિષ્યતે. કર્મ સંન્યાસ, બરાબર, મતલબ બધા જ કર્મનો ત્યાગ. મુક્તિ માટે વાંધો નથી, કોઈ ખાલી મુક્તિની કામના કરતું હોય, હવે સંસાર જગત મિથ્યા છે, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, બસ સંસારથી હું કંટાળી ગયો છું, મારે બસ નીકળી જવું છે અહીંથી, આવી કોઈ કામના માટે કોઈ કર્મનો ત્યાગ કરતો હોય તો કોઈ વાંધો નથી, બરાબર. પણ જો તું મને પૂછતો હોય ને કે આ બે માંથી કયું સારું, કર્મ સંન્યાસ કે કર્મ યોગો, તમને એમ થાય કે કર્મયોગનું ટ્રાન્સલેશન ભક્તિયુક્ત કર્મ શું કામ આપ્યું છે? તો હવે આગળ તમે 6થા અધ્યાયના અંતે આવશો ત્યારે તમને ખબર પડશે કે કર્મ યોગ, જ્યાં પાછળ યોગ શબ્દ આવે છે, મતલબ એવા કર્મથી ભગવાનની સેવામાં લાગવું જેનાથી ભગવાન પ્રસન્ન થાય છે, તો એને કર્મયોગ કહેવામાં આવ્યો છે ભગવદ્ ગીતાની અંદર. આપણે જે સવારથી લઈને સાંજ સુધી જે કઈ કર્મ કરીએ છીએ, ટિફિનના ડબલા લઈને જઈએ છીએ, બરાબર, પૈસા કમાઈએ છીએ, ટેન્શનમાં રહીએ છીએ, ડિપ્રેશનમાં રહીએ છીએ, કાળાબજારી કરીએ છીએ, બરાબર, અથવા તો નીતિમત્તાથી પણ કરીએ છીએ, પણ જે કર્મ આપણા માટે કરીએ છીએ ને એને ખાલી કર્મ કહેવાય છે. એની ચર્ચા ભગવદ્ ગીતામાં નથી, બરાબર. ભગવદ્ ગીતામાં વર્ણાશ્રમ ધર્મની ચર્ચા છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એ મુજબ કર્મ કરી અને એ કર્મના ફળ ભગવાનને આપવાની જ ચર્ચા છે. પોતાના માટે કર્મ કરીને ઇન્દ્રિય પોતાની તુષ્ટ કરવી, બરાબર, એની ચર્ચા જ નથી. એ પશુ જીવન છે અને પશુ જીવનની ચર્ચા ભગવદ્ ગીતામાં જ નથી. એટલે કોઈ એમ કે ભગવદ્ ગીતામાં ખાલી કર્મ વિશે આપ્યું છે, ભાઈ કર્મ કરો, બરાબર, કોઈનું દિલ ના દુભાવો, નીતિમત્તા પૂર્વક કર્મ કરો, બસ, બીજું કાંઈ ભક્તિ કરવાની જરૂર નથી. તો એ કર્મની ભગવદ્ ગીતામાં ક્યાંય ચર્ચા નથી, એકેય શ્લોકમાં નથી, બરાબર. અહીંયા જે કર્મ યોગ એટલે કે એવું કર્મ કરવાથી ભગવાન સાથે જોડાઈ શકે, અને યોગનો અર્થ જોડાવું, યુજ ધાતુથી બનતો શબ્દ, આત્માનું પરમાત્મા સાથે જોડાવું, તો કર્મ યોગની વાત છે, મતલબ ભક્તિયુક્ત કર્મ. તો ભગવાન ક્યાં ભક્તિયુક્ત કર્મ વધારે શ્રેષ્ઠ છે? અર્જુન, કયું ભગવાને પોતાનું ડિસિઝન આપી દીધું છે? કયું? ત્યાગ માર્ગ નહીં, બરાબર, હિમાલયમાં એક પગે ઉભું રહેવાનું નહીં. શું કહે છે? ભક્તિયુક્ત કર્મ. બાકી જે ત્યાગ, એવો ત્યાગ હોય કે જેમાં કૃષ્ણ નથી, જેમાં ભગવાન નથી, એવો ત્યાગને ફલ્ગુ વૈરાગ્ય કીધો છે શાસ્ત્રમાં. કેવું વૈરાગ્ય? ફલ્ગુ, નકામું વૈરાગ્ય. આવા વૈરાગ્ય આપણે સમાજની અંદર જોવા મળે છે ઘણી બધી જગ્યાએ. આવા સાધુ, આવા બાવા, જો સારા સાધુ સંતોની વાત નથી કરતો જ્યારે હું આવી વાત કરું છું, તમે સમજો, સમાજમાં સારા સાધુ ભગવાનના મહાન ભક્તો પણ છે, બરાબર, જે કૃષ્ણ પ્રીત્યાર્થે, વિષ્ણુ પ્રીત્યાર્થે કામ કરે છે. પણ એવા કેટલાય બધા સાધુ બાવા જે છે કે જે સંસાર એટલા માટે છોડી દીધો છે કે સંસારમાં તકલીફ હતી,
પૈસા કમાવાતા, પત્ની માથાભારી હતી, અથવા ક્રિમિનલ માઇન્ડ હતું, કઈ ક્રાઇમ કરી અને બાવા બની ગયા છે કેટલાય, પોલીસ ઓળખી ના શકે. તો આવા બધા જે વૈરાગી છે એને ફલ્ગુ વૈરાગ્ય કીધો છે, એનું કોઈ ગતિ થવાની નથી. બરાબર? તો આ સમજવાની જરૂર છે. કર્મ અને કર્મ યોગનો તફાવત ખાસ તમે ભણો. આ કર્મ છે જે આપણે કરીએ છીએ સવારથી લઈને રાત સુધી, અને આ કર્મ યોગ છે કે જે ભગવાનની પ્રસન્નતા માટે થાય છે. તો આપણે એ શીખવાનું છે કે આ કર્મને કેવી રીતે હું કર્મ યોગ બનાવી દઉં. બરાબર? આ શીખવાનું છે. ઓકે, એટલે ઘણાને એમ થાય કે ના ના ભાઈ, પૈસા કમાવો ખૂબ અને એમાંથી દાન આપી દઈશું. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે ભાઈ. બરાબર? આ ફિલોસોફી ગુજરાતની અંદર ને ભારતમાં ખૂબ જ પ્રવર્તે છે. બરાબર? કોઈનું દિલ ના દુભાવો, ગરીબોને દાન કરો. ભગવાનને જરૂર નથી. બરાબર? ભગવાનની સામે ગરીબોની ઝૂંપડીમાં જઈને અનાજ આપો. ભગવાનને કાંઈ જરૂર નથી. ભગવાને એવું કીધું જ નથી ભગવદ્ ગીતામાં, ક્યાંય નથી કીધું. એક પણ શ્લોક એવો હોય તો લાવીને મને બતાવો કે ભગવાને એવું કીધું હોય કે માનવ સેવા એ પ્રભુ સેવા છે. એ આપણે બનાવેલું સ્લોગન છે મનુષ્યએ. પ્રભુ સેવા એ પ્રભુ સેવા છે, અને પ્રભુ થકી મનુષ્યોની સેવા જે છે ને એ ભગવાને કીધેલી છે. ભગવાનને સેન્ટરમાં રાખીને મનુષ્યોની સેવા કરવાની છે. બરાબર? સામાન્ય લોકો છે, ભૌતિક લોકો, એ પણ બધાને અન્ન આપે છે. ઘણા બધા, બરાબર ને, તમે જો અન્ન ક્ષેત્ર ખોલીને બેઠા છે, ખવડાવે છે. ભાવના શું છે? અમે કરીએ છીએ માનવ સેવા, NGO અમે ચલાવીએ. ઇસ્કોન ની અંદર પણ અમે ખીચડી ખવડાવીએ છીએ. બરાબર? કોરોનાની અંદર, કોરોનામાં 6 કરોડ પ્લેટ, બરાબર, ફૂડ પ્લેટ ડિસ્ટ્રીબ્યુટ થઈ છે. 6 કરોડ. બરાબર? આ ખાલી હું દિલ્હીની વાત કરું છું, આખા ભારતની વાત નથી કરતો. ખાલી દિલ્હીમાંથી 6 કરોડ પ્લેટ છે આખા કોરોના કાળમાં ડિસ્ટ્રીબ્યુટ થઈ. ક્યાંય તમે જોયું હેડિંગમાં? ક્યાંય કોઈને સન્માન કર્યું હોય કે ભાઈ તમે આટલું બધું ફૂડ અન્ન ક્ષેત્ર આવડું મોટું ખોલ્યું તો? બરાબર? અયોધ્યામાં રામચંદ્રજી પધાર્યા ત્યારે આપણું અવિરત, બરાબર, અન્ન ક્ષેત્ર ચાલુ હતું ઇસ્કોન વાળાનું. બરાબર? કેટલા મહિનાઓ, 2 મહિના સુધી કન્ટિન્યુ ચાલ્યું. લાખો લોકો ત્યાં જમ્યા. આપણે ક્યાંય પ્રચાર કર્યો નહીં? આપણે પણ એ કરીએ છીએ, પણ આપણે એ વાળું નથી કરતા જે લોકો કરે છે. આપણે શું કરીએ છીએ? આપણે ભગવાનને ભોગ લગાડીએ છીએ, કૃષ્ણને ભોગ લગાડીએ છીએ, બધામાં મિક્સ કરીએ છીએ, અને આપણે બધાને પ્રસાદ આપીએ છીએ. આપણો ભાવના એવી છે કે ઠાકોરજી તમારું છે, તમે કરો. અમે તમારા સેવક છીએ, તમે કહો કે અમારે શું કરવાનું છે. આપણી ભાવના આજ. બસ આને કહેવાય કર્મ યોગ. અને ઓલું કરે છે કર્મ. કર્મનું બંધન છે, કારણ કે સારું કર્મ થયું, પુણ્ય થયું, ઉપરનું લોક મળશે. અને આ થયું અકર્મ, કોઈ બંધન નથી, ભગવત ધામ મળશે. ફેર છે. એક જ સરખું કામ લાગે, પણ છતાં પણ બેની ગતિ જુદી જુદી. એટલે કોઈ એમ કે ખાલી માનવ સેવા એ માધવ સેવા છે, તો એનું એક્ઝામ્પલ શાસ્ત્રમાંથી રાજા નૃગ. બરાબર? રાજા નૃગ હતા, એ મહાન માનવ સેવામાં માનવા વાળા માણસ હતા. રાજા હતા, જ્ઞાની માણસ હતા, પણ એ રોજ સવારે ઉઠી અને બ્રાહ્મણોને દાન કરતા. બરાબર? જેટલા પણ બ્રાહ્મણો આવે, બરાબર, એક એક બ્રાહ્મણોને હજારો ગાયો દાનમાં આપવાની, સોનાના શિંગડે મઢેલી. બરાબર? આવી ગાયો દાનમાં આપવાની. રોજનો નિત્યક્રમ, એવરી ડે આ કરવાનું. એક દિવસ એવું થયું કે એક બ્રાહ્મણને ગાય દાનમાં આપી, અને ગાય ઘરે ગઈ. રાત્રે ગાય પાછી આવતી રહી. ક્યાં? ગૌશાળામાં, રાજાની ગૌશાળામાં. હવે શાસ્ત્ર એવું કહે છે પદ્મપુરાણના સૃષ્ટિખંડમાં કે બ્રાહ્મણને આપેલું દાન જ્યારે કોઈ પાછું લે છે તો એ ઘોર પાપ કર્મ છે, અને એનું પ્રાયશ્ચિત બહુ અઘરું છે. બ્રાહ્મણને આપેલી દક્ષિણા, બરાબર, એ ખૂબ અઘરું છે. જો પાછી કોઈ લે, બરાબર, બ્રાહ્મણને સંતોષ ના કરે. તમે લોકો યજ્ઞમાં એમાં બોલાવતા હશો ને ભૂદેવોને? બરાબર? ભૂદેવોને દક્ષિણા ની નક્કી થઈ હોય 2100 રૂપિયા. પછી ઘણા બધા એમ કે ના ના, તમારું કામ સારું નથી, તમે મોડા આવ્યા હતા, આ 1100 રૂપિયા જોતા હોય તો લઈ લો, ને જવા દો. આવું અપમાન પણ કરતા હોય છે. એકવાર વાંચવું જોઈએ શાસ્ત્ર. ઘોર પાપ કર્મ છે બ્રાહ્મણની દક્ષિણાને પાછી લેવી, બરાબર, અથવા ના આપવી. તો નૃગ રાજા દ્વારા એ પાપ કર્મ થયું અજાણતા. ગાય ગઈ, ગાય પાછી આવી, અને હવે બીજા દિવસે સવારે ઓલો બ્રાહ્મણ શોધતો શોધતો રાજાના મહેલ સુધી આવી ગયો. બરાબર? અને જોયું તો એ ગાય બીજા બ્રાહ્મણને દાનમાં અપાઈ ગઈ હતી. બરાબર? 2 બ્રાહ્મણો સામે સામે થઈ ગયા. એક કે મારી ગાય છે, ઓલો કે મારી ગાય છે. અને રાજાને જયારે ખબર પડી, રાજાને જ્ઞાન હતું, પદ્મપુરાણ રાજાએ વાંચ્યું હતું, અને ખબર પડી ગઈ કે આ બહુ મોટું, અજાણતા મોટું પાપ થયું, કે બ્રાહ્મણને દીધેલું દાન પાછું ભૂલમાં આવી ગયું, અને બીજા બ્રાહ્મણને રિપીટ દાનમાં અપાઈ ગયું. આ બહુ મોટી ભૂલ થઈ. થોડા દિવસમાં નૃગ રાજાનું શરીર છૂટી ગયું. બરાબર? કારણ કે આ ચિંતામાં કે હવે મારી ગતિ, અધમ ગતિ થવાની કન્ફર્મ છે. મેં ગમે એટલું દાન કર્યું, આખી જિંદગી માનવ સેવા કરી, ગરીબોને દાન આપ્યું, બધું કર્યું, બ્રાહ્મણોને સંતુષ્ટ કર્યા, પણ હવે મારી ગતિ અધમ થવાની છે. અને
યમરાજની સામે ઉપસ્થિત થઈ. યમરાજે કીધું ખૂબ સારા કાર્ય કર્યા છે રાજન, સ્વર્ગનું રાજ્ય ભોગવવાનું છે, પણ એક નાની એવી ભૂલ થઈ છે. મૃગરાજા સમજી ગયા કઈ ભૂલની વાત છે, કે હા પ્રભુ શું થયું, બરાબર તમે કહો. ત્યારે યમરાજ આ બધી આપવીતી સંભળાવે અને પછી કહે છે કયા ફળ પેલા ભોગવવા છે, તો કે પાપ કર્મ વાળું ફળ પેલા આપી દો. તો એ પાપ કર્મનું ફળ હતું લાખો વર્ષ સુધી ગરોળી બનીને રહેવાનું છે, અંધારિયા કુવામાં ભૂખ્યા ને તરસ્યા. આ એનું પ્રાયશ્ચિત છે. અને ગરોળી બનીને, મોટી ગરોળી બનીને મૃગરાજા રહે છે. આ વાત તમે રામાયણ, વાલ્મીકી રામાયણના ઉત્તરખંડની અંદર જયારે રામચંદ્રજી અયોધ્યામાં પાછા આવી ગયા અને ઋષિ મુનિઓ સાથે જયારે ચર્ચા કરે છે, ત્યારે રામચંદ્રજી આ વાતનો ઉલ્લેખ કરે છે. રામચંદ્રજી કહે છે એક મૃગ નામનો રાજા હતો, ગરોળી બનીને અત્યારે છે, અને મારે એનો ઉદ્ધાર કરવાનો છે. દ્વાપર યુગમાં હું એનો ઉદ્ધાર કરીશ. વિચાર કરો, ત્રેતા યુગ પછી દ્વાપર યુગ આવ્યો, ત્યારે કૃષ્ણચંદ્ર પ્રગટ થયા. એક દિવસે કૃષ્ણચંદ્રના પૌત્રો બરાબર દ્વારકામાં બારોબાર બરાબર પિકનિક કરવા ગયા હતા. અને પિકનિક કરવા ગયા અને તરસ લાગી. હવે એ સમય પાણીની બોટલ તો કઈ ભેગી લઈ જવાની સિસ્ટમ નહોતી, બરાબર. જ્યાં પણ મળે પાણી, સ્વચ્છ પાણી હતું, પી લેવાનું. બાજુમાં કૂવો હતો, કૂવામાં જોયું, અને એ બાળકોએ કૂવામાં જોયું તો મોટી ગરોળી. હવે ભગવાનના બાળકો, યાદવો, દ્વારકાવાસીઓ બધા દેવતાઓના અંશ છે. સ્વાભાવિક છે કરુણા હોય. આજુબાજુમાંથી ઓલા ઝાડની વેલ ને બધું ગોતીને બહાર કાઢવાની કોશિશ કરી, પણ નીકળ્યું નહીં. એટલે પપ્પા આગળ ગયા, પપ્પા બહુ મોટી ગરોળી છે, આવો તમે, અમારાથી નીકળતી નથી અને કણસે છે ભૂખ તરસથી. અને પપ્પા આવ્યા. પપ્પા કોણ છે? સ્વયં દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા, બરાબર. ભગવાનને તો ખબર હતી શું લીલા ચાલે છે. અંદર જઈને ખાલી ભગવાને હાથ લાંબો કર્યો અને માથે હાથ મૂક્યો. તમે આ પિક્ચર જોવો છો. જેવો હાથ મૂક્યો ને, તરત જ એમાંથી મૂર્તિમન સ્વરૂપે રાજા નૃગ પ્રગટ થયા. બે હાથ જોડીને ઉભા છે. ભગવાન તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારે ભગવાન કહે છે શું હતું રાજા, શું થયું? ત્યારે રાજા કહે છે ભગવાન તમે બધું જાણો છો, મારા મોઢેથી સાંભળવું હોય તો હું તમને કહું. તો કે હા, ફરીથી કહો બધું. ત્યારે મૃગરાજા બધી આપવીતી સંભળાવે છે. તો એવું કયું કાર્ય થયું હતું મૃગરાજાથી કે એને ભગવાનના દર્શન થયા? ખૂબ દાન કર્યું પણ એમાં ગરોળી બનવાનો વારો આવ્યો. પણ એવું કયું કાર્ય થયું કે સાક્ષાત ભગવાન કૃષ્ણના દર્શન થયા છે? આ બહુ મોટી વાત છે ને, બરાબર. તો ત્યારે જયારે મૃગરાજા રાજ કરતા હતા એ સમયે વૈષ્ણવો બરાબર એના રાજ્યમાં આવ્યા અને એમને એની પાસે ડોનેશન માંગ્યું હતું રાધા કૃષ્ણના મંદિર માટે અને બીજું ભાગવતમની પ્રતો માટે. કે ભાગવતમ બરાબર એ સમયે લખવાની સિસ્ટમ હતી, હજી પ્રિન્ટિંગ મશીન આવ્યા નહોતા. તો ભાઈ લખીને આપો. ત્યારે મૃગરાજાએ ભાગવતમની પ્રતો એમના મંત્રીઓ પાસે લખાવડાવી અને કેટલી બધી પ્રતો એ વૈષ્ણવોને આપી. અને ત્યારે વૈષ્ણવે આશીર્વાદ આપ્યા હતા કે એક દિવસ તમને ભગવાનનો સાક્ષાત્કાર થશે. તો આ એક અકર્મ અને ઓલું ઢગલાબંધ સકામ કર્મ, બેનું રિઝલ્ટ તમારી સામે છે. અને આ શાસ્ત્ર બે જગ્યાએ રેફરન્સ મળશે તમને, અને મેં કીધું એ પ્રમાણે. ઓકે, તો કયું કર્મ આપણે કરવાનું છે એ યાદ રાખવાનું. કર્મ યોગ, કર્મ સંન્યાસ. જે મનુષ્ય ન તો કર્મ ફળનો તિરસ્કાર, જો સાચો સંન્યાસી કોને કહેવાય એની વ્યાખ્યા ભગવાન આપે છે. કર્મ ફળનો તિરસ્કાર કરે છે નથી, બરાબર. જે મનુષ્ય ન તો કર્મ ફળનો તિરસ્કાર કરે છે, નહીં ફળનો તિરસ્કાર નથી કરતો, ન તો ફળની ઈચ્છા રાખે છે, કોઈ લેવા દેવા નથી. કર્મ કરે છે, ફળ સાથે એને લેવા દેવા નથી. આવો મનુષ્ય દ્વંદ્વોમાંથી રહિત થઈ જાય. સુખ દુઃખ લાભ હાનિ આમાંથી બહાર નીકળી જાય છે અને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. બાજુમાં જે ફોટો છે ભગવાનના મહાન ભક્ત હરિદાસ ઠાકુરની વાત છે અહીંયા, બરાબર. કોઈ દ્વંદ્વો સુખ દુઃખ લાભ હાનિથી મુક્ત થયા, બરાબર. મુસ્લિમ સમાજમાં જન્મ થયો અને મુસ્લિમોએ એને એનું પતન કરવા માટે વેશ્યાને મોકલી. 3 દિવસ 3 રાત્રિ સુધી વેશ્યા ગઈ. ત્રીજા દિવસે વેશ્યાને મહાન ભક્ત બનાવી દીધી. હરિદાસ ઠાકુર ખાલી માળા કરતા હતા. હરિદાસ ઠાકુર 192 માળા કરતા હતા, બરાબર. કથા લાંબી છે, ક્યારેક આપણે તમે આગળના ક્લાસમાં આવશો ત્યારે લઈશું. પણ હરિદાસ ઠાકુરનું બિલકુલ પતન ના થયું. ઇન્દ્રિયો ઉપર સંપૂર્ણ સંયમ અને ભગવાનના મહાન ભક્ત હરિદાસ ઠાકુર, બરાબર. તો સર્વ દ્વંદ્વોમાંથી એ મુક્ત થયા. આને કહેવાય સાચા સંન્યાસી. હવે કોઈ ધારો કે સંન્યાસ ગ્રહણ કરે અને ભગવત ભક્ત ના હોય તો શું થાય? ત્યારે ભગવાન કહે છે સંન્યાસત્તુ મહાબાહો દુઃખમ આપતું અયોગત. જે યોગ ભગવાન સાથે જે જોડાયો નથી, ભગવત ભક્તિમાં જોડાયો નથી અને જેને સંન્યાસ લીધો છે એને શું મળશે? દુઃખમ આપતું, માત્ર દુઃખ મળશે. એટલે કેટલા એવા બાવા સાધુ સંન્યાસીઓ છે, સંસાર છોડી દીધો પણ ન્યાય દુઃખી જ છે, બરાબર. ભગવાન જેવું કાંઈ છે, ભગવાન હોય તો સાધુ થોડા હેરાન થાય, સાધુ થોડા દુઃખી થાય, આવી ફરિયાદ જ ચાલુ છે. માળા નથી હાથમાં, હાથમાં ભગવદ ગીતા નથી, હાથમાં ભાગવતમ નથી. તમે જો આપણે તો ગુજરાતની અંદર કેટલા બધા દેવસ્થાનકો છે, તમે લોકો જાતા હશો યાત્રા કરવા, તમને કેટલા એવા સાધુ મળશે બારે જે ખાલી ભિક્ષા જ માંગતા હોય.
હાથમાં ભગવદ્ ગીતા ન હોય, માળા ન હોય, ધ્યાન યોગ કાંઈ નથી હોતું, ખાલી ભિક્ષા. તો આને કોઈ સંન્યાસી ન કહેવાય, આને કોઈ વૈરાગી ના, આ ભિખારીની કેટેગરીમાં જ આવે છે. બરાબર. કારણ કે સાધુ સંન્યાસી માગી ત્યારે શકે જ્યારે સમાજને કંઈક આપે. બરાબર. ભગવત ભક્તિમાં જોડાયા વગર કોઈ આ કરશે તો શું થશે? એને માત્ર દુઃખ મળશે. ભગવાન પોતે કહે છે. પણ જો કોઈ યોગ યુક્તો થશે તો, મતલબ યોગ ભગવાન સાથે કોઈ જોડાશે તો ન ચીર્ણાદિ ગચ્છતિ, પરમેશ્વરને તરત પ્રાપ્ત કરશે. એટલે ભગવત ભક્તિમાં જોડાય અને ઉપરના લેવલનું સ્ટેજ આવે અને પછી કોઈ વ્યક્તિ જો સંન્યાસ ગ્રહણ કરે તો વસ્તુ જુદી છે. પણ જો કોઈ વ્યક્તિ સંન્યાસ ગ્રહણ કરવાની લાયકાત ધરાવતો ન હોય તો પણ એ વ્યક્તિ આ સંસારમાં રહી અને મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે. બરાબર. અને મન અને ઇન્દ્રિયોને વશમાં રાખે. આપણે બધા તો ગૃહસ્થ છીએ ને ભાઈ, આપણે સંન્યાસ નથી લેવાનો, વૈરાગી નથી થવાના, આપણી લાયકાત નથી. તો ભગવાન આપણા માટે શું કહે છે કે ભાઈ તમે મન અને ઇન્દ્રિયોને વશમાં રાખો. બરાબર. મન અને ઇન્દ્રિયોને વશમાં રાખશો, તમે બધાને પ્રિય થઈ જશો, બધા જીવો તમને પ્રેમ કરશે. અને જ્યારે આ રીતના તમે કર્મ કરશો ને તો તમે કદાપી કર્મથી લિપ્ત થશો નહીં, તમને કર્મનું બંધન નહીં થાય. આ જગતમાં રહીને ફરજ નિભાવીને કામ ધંધો કરતા કરતા કેવી રીતના આ કર્મથી લેપાય નહીં, તો ભગવાન એનું ઉદાહરણ આપે છે. બ્રહ્મણા ધાય કર્માણી સંગમ તક્તા કરોતિ ય લિપ્યતે ન સ પાપેન પદ્મપત્ર મિવાંબસા. પદ્મપત્ર, કમળનું પાંદડું. બરાબર. અહીં ભગવાન એનું ઉદાહરણ આપે છે કે જેવી રીતના કમળનું પાંદડું તમે જો તળાવમાં કાદવમાં ઉગેલું હોય પણ પાંદડા ઉપર પાણી ટકે નહીં. ટકે? તમે જોયું છે ને, કાદવની અંદર કમળ હોય તો પણ કેટલું સુંદર દેખાય, એના ઉપર કાદવ લાગેલો નથી હોતો, એકદમ ક્લીન હોય. બરાબર. પાંદડું પણ એકદમ ક્લીન, તમે તોડીને ભગવાનને અર્પણ કરો, ધોવાની પણ જરૂર ના પડે, એકદમ ક્લીન હોય છે. બરાબર. તો ભગવાન એ કહે છે કે આવી રીતના મારો ભક્ત આ સંસાર રૂપી કાદવની અંદર રહે છે. સંસાર છે કાદવ સમાન છે, એની ઉપર રહે છે. બરાબર. છતાં પણ જેવી રીતના કમળપત્ર ઉપર એક કાદવ લાગતો નથી, પાણી ટકતું નથી, કારણ કે એની ઉપર એક વેક્સનું કોટિંગ હોય છે. ભાવના માતાજી એમ કે છે અવાજ નથી આવતો. અવાજ નથી આવતો મારો બધાને? હરે કૃષ્ણ. આવે છે પ્રભુજી. હરે કૃષ્ણ. એકદમ પરફેક્ટ આવે છે. થેન્ક યુ. તો ભગવાન એવી રીતના કે છે, તમે એને ચેટ બોક્સમાં ગાઈડ કરજો, ભાવના માતાજીને કંઈક પ્રોબ્લેમ હશે. તો ભક્ત આ સંસારમાં રહી અને એવા કર્મ કરે છે જેવી રીતના કમળપત્ર ઉપર કાદવ પાણી નથી ટકતું, એમાં ભક્ત ઉપર કોઈ કર્મના બંધન ટકતા નથી, કોઈ શ્રાપ નહીં, વરદાન નહીં, પાપ નહીં, પુણ્ય નહીં. બરાબર. આ ભક્તિનું મહત્વ ભગવાન સમજાવે છે. આવું કર્મ કરવાનું. અને આ કર્મ કેવી રીતના થશે? તાત્કાલિક થઈ જશે તો કે નહીં. એના માટે અનાસક્ત થઈને મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા આત્મશુદ્ધિ માટે પ્રયત્ન કરવો પડશે. શું કરવું પડશે? મન મય્યાવેશ્ય મનો યે મામ. આ મનને શુદ્ધ કેવી રીતના કરી શકાય? ભગવાન 12મા અધ્યાયના 8મા શ્લોકમાં પદ્ધતિ આપી છે. બરાબર. મય્યાવેશ્ય મનો યે મામ. મન મારામાં લગાડો ત્યારે શુદ્ધ થશે. મયી બુદ્ધિ નિવેશય. તમારી બુદ્ધિ મારામાં ઇન્વેસ્ટ કરો ત્યારે તમારી બુદ્ધિ શુદ્ધ થશે. બરાબર. તો મન અને બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા ભગવાનમાં જયારે લગાડવામાં આવે, યોગીજનો માત્ર આના માટે જ આ કાર્ય કરે છે, બીજો એની પાસે સમય નથી. અને આ જયારે કરે છે, ભગવાનના મહાન ભક્તો આ કર્યું છે, બીજા પાસે કરાવ્યું છે, અને આજે એવા હજારો એક્ઝામ્પલ છે કે માત્ર આ પદ્ધતિને અનુસરીને લોકો પરમ પવિત્ર બનીને ભગવત ધામ ગયા છે. બરાબર. તો ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિને પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પણ કરે છે. આપણે બધા દુઃખી છીએ કારણ કે આપણે આપણા ફળના ભોગતા બનવું છે. બરાબર. આપણે બધ થઈ જાય છે. શું કામ? તો કે ભાઈ મેં કર્યું છે, આ મેં વાળો ભાવ, મારું વાળો ભાવ જ્યાં સુધી રહે છે ત્યાં સુધી એનું બંધન થાય છે. જ્યારે આપણે એ સ્વીકારીએ છીએ કે હું તો દાસ છું, મારા સ્વામી ભગવાન છે અને હું તો જે કઈ કરું મારે એની પ્રસન્નતા માટે કરવું પડે, ત્યારે એનું બંધન થતું નથી. બરાબર. કર્મ કેમ કરવાનું છે? બરાબર. ભગવાન કહે છે કે પોતાની પ્રકૃતિને વશમાં કરવાની છે, એટલે સ્વભાવથી. બરાબર. સ્વભાવને વશમાં કરવાનો છે. મનથી બધા કર્મનો પરિત્યાગ. મનથી, શરીરથી નહીં. બરાબર. શબ્દને પકડજો. મનથી કર્મનો પરિત્યાગ. મન ક્યાં હોવું જોઈએ? કૃષ્ણમાં. તમે જોબ ઉપર જાઓ, બિઝનેસમાં જાઓ, બરાબર, તમે ટ્રાવેલિંગ કરતા હોય, તમે ઘરે હોય, બરાબર, મન ક્યાં હોવું જોઈએ? સતત કૃષ્ણમાં. સમય મળે તરત માળા લીધી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બરાબર. તમે બજારમાં ગયા હોય શાકભાજી લેવા માટે, મન ક્યાં હોવું જોઈએ? કૃષ્ણમાં. મારા કૃષ્ણને શું ભાવે છે, આજ શું બનાવવું મારા લાલા માટે, શું બનાવવું મારા ગોવિંદ માટે, શું બનાવવું મારા ગોપાલ માટે, આ ચેતના હોવી જોઈએ. ફરવા ગયા છીએ તો પણ હોવું જોઈએ કે શું મળે છે, ગોવિંદ માટે કઈ મળે એવી કઈ વસ્તુ છે?
ગોપાલ માટે કઈ સારી મોતીની માળા, સારો એવો મુકુટ, સિંહાસન બદલાવી નાખીએ, નવું દિવાળી આવે છે નવું સિંહાસન લઈ લઈએ, નવી મોતીની માળા ઠાકોરજી માટે, નવા વાઘા. આ છે મન થી બરાબર કર્મનો પરિત્યાગ. શરીર કર્મ કરી રહ્યું છે, મન ક્યાં લાગેલું છે? ભગવાનમાં. જોબ ઉપર ગયા, શરીર તો કામ કરી રહ્યું છે, મન કૃષ્ણમાં લાગેલું છે. બરાબર. તો ત્યારે આપણે આ 9 દ્વાર વાળું આ શરીર છે, એમાં કેટલા દ્વાર છે? 9 દ્વાર વાળું ભાડાનું મકાન. આ ભાડાનું મકાનમાં આપણે રહીને પણ સુખપૂર્વક રહી શકીશું, આપણે ભગવત ધામ જઈ શકીશું. પરંતુ જયારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, કયું જ્ઞાન અવિદ્યાને નષ્ટ કરનારું? ભગવદ ગીતા. ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, એવી રીતના તેના દ્વારા બધું જ એ જ્ઞાનથી બધું પ્રગટ થઈ જાય છે. એટલે ભગવદ ગીતા કોઈના જીવનમાં આવે છે ત્યારે વ્યક્તિને બધી ખબર પડી જાય છે મારે કયા માર્ગ ઉપર જવું છે. જ્ઞાન માર્ગ ઉપર, ધ્યાન માર્ગ ઉપર, અષ્ટાંગ યોગ ઉપર, હઠ યોગ ઉપર, પાતંજલિ યોગ ઉપર. ભગવાનનો ભક્ત આ બધી જ વસ્તુ જાણે છે, કારણ કે ભણવામાં બધું જ આવે છે, બધી પ્રકારના ઉદાહરણ પણ શાસ્ત્રની અંદર છે. આ બધું જ જાણે છે અને એને એ પણ ખબર પડે છે કે મારે શું કરવાનું છે, ખબર પડી જાય છે, કારણ કે એના જ્ઞાનથી બધું પ્રકાશિત થઈ જાય છે. એ દાન પણ કરે છે, કર્મ પણ કરે છે, યજ્ઞ પણ કરે છે, યાત્રા પણ કરે છે, તીર્થાટન પણ કરે છે, પણ બધી ખબર છે કે મારે કઈ ચેતના સાથે કેવી રીતના કરવાનું છે, કારણ કે એને ખ્યાલ આવી ગયો છે. જયારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા અને આશ્રય સર્વત્ર ભગવાનમાં સ્થિર થઈ જાય ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથ તરફ આગળ વધે છે. આશ્રય ભગવાનમાં હોવો જોઈએ. અને આ જ્ઞાન જયારે કોઈને પ્રાપ્ત થાય એને કહેવાય વિદ્યા વિનય સંપન્ને. જયારે વિદ્યા આવે તો પેલો ગુણ આવે શું? વિનય. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની. બરાબર. સુનીચેવ સુપાકે છે પંડિતા સમદર્શિન. પંડિત હોય, બ્રાહ્મણ હોય, બરાબર. પંડિત કોને કહેવાય? બ્રાહ્મણ હોય, ગાય હોય, હાથી હોય, કૂતરા હોય, ચાંડાલ હોય, ને સમાન દ્રષ્ટિથી જોવે છે ભગવાનનો ભક્ત. બરાબર. બધામાં એ પરમાત્માના દર્શન કરે છે, બધામાં એ આત્માના દર્શન કરે છે. પંડિતા સમદર્શિન, આને પંડિત કહેવાય. બરાબર. અને આવો જીવન મુક્ત પુરુષ જે પંડિત હોય, જેને બધી જ જગ્યાએ ભગવાનના દર્શન થતા હોય, એ ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ નથી થતો. પછી એ મજા વાળા વિષયોમાં એને મજા નથી આવતી. શું કામ નથી આવતી? એને ખબર છે કે ભાઈ આ બરાબર મારા પતનનું કારણ બનવાનું છે, કારણ કે એને અંદર જ આનંદનો અનુભવ થાય છે. બરાબર. અને એકાગ્ર ભગવાનમાં, પરબ્રહ્મમાં એકાગ્ર હોવાના કારણે અનંત સુખ ભોગવે છે. પરમ બ્રહ્મ કોણ છે? પરમ બ્રહ્મ પરમ ધામમ. 10મા અધ્યાયમાં આવશે. પરમ બ્રહ્મ એટલે ભગવાન કૃષ્ણ. અર્જુન વ્યાખ્યા આપે છે અને એ વ્યાખ્યાને સમર્થન આપે છે. અસિત, દેવલ, નારદ, વેદ વ્યાસ આવા મહાન ઋષિમુનિઓ કહે છે યસ, પરમ બ્રહ્મ એટલે કૃષ્ણ છે. બરાબર. તો આ વિષયો છોડી દે છે મજા વાળા. શું કામ? તો કે ખબર છે કે યે સંસ્પર્શજા ભોગા દુઃખ યોને એવતે. અલ્ટિમેટલી આ ભોગો ભોગવાથી છેલ્લું શું મળશે? દુઃખ જ પ્રાપ્ત થશે. આ ભૌતિક જગતમાં આ ભોગો ભોગવાથી ક્યારે સુખ પ્રાપ્ત નથી થતું, કારણ કે દુઃખના મૂળ કારણ બને છે. જેવી રીતના માછલી, બરાબર, ભોગ ભોગવવા માટે, બરાબર, કહેવાય કે જીભના ટેસ્ટ માટે કોઈક પીઝાનો કટકો ઓલા કાંટામાં ફસાવીને નાખે તો મફતનો પીઝાનો કટકો આવે તો આમ કરીને બટકું ભરવા જેવો કાંટો અંદર ઘૂસી જાય, ખેંચી લે, પછી એને જ ફ્રાય કરીને ખાઈ જાય. આ જ છે આ ભૌતિક જગતના સુખ, બરાબર, ભોગ. એટલે મહાન પુરુષો એની અંદર ઇન્ટરેસ્ટ લેતા નથી. બરાબર. વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આ આવેગો જે આગળ વાત કરીએ, બરાબર, વાસના એટલે કે કામ, ઈચ્છા અને ક્રોધ, આને જો રોકી લે ને તો એ સાચો યોગી છે અને એ ભગવત ધામ જવા માટેનો પ્રમાણિત વ્યક્તિ થઈ જશે. અને છેલ્લે આ અધ્યાયના અંતે ભગવાન હવે શાંતિનું સૂત્ર આપે છે. તમને મને શાંતિ ક્યારે મળશે? તમે એનું સવારથી સાંજ સુધી એક જ વસ્તુ પાછળ દોડીએ છીએ, સુખ અને શાંતિ. મળશે ક્યારે? જ્યારે તમે 5મા અધ્યાયનો 29મો શ્લોક બરાબર સમજીને, મગજમાં ઉતારીને, જીવનમાં ઉતારીને, પ્રેક્ટિકલી, ત્યારે તમને શાંતિ મળશે. શું છે શ્લોક? ભોક્તારમ યજ્ઞ તપસા, કે અલ્ટિમેટલી બધા જ યજ્ઞ, બધા જ તપ, એના ભોગતા કોણ છે? કૃષ્ણ. હું છું, ભગવાન કહે છે. સર્વલોક મહેશ્વરમ, બધા જ લોકનો હું એકમાત્ર ઈશ્વર છું. હવે આમાં નીચેના આજે જે શું કામ આજ મેં તમને ગોલોક ચાર્ટ બતાવ્યું, તમને ખબર પડે કેટલા લોક છે. એક બ્રહ્માંડમાં 14 લોક, એવા અસંખ્ય બ્રહ્માંડો, બરાબર, આવા કરબો, આવા અરબો ને કરોડો, ખરબો આવા નાના નાના ગ્રહ મંડળો છે. શાસ્ત્રમાં લખ્યું છે અનંત શેષના ફેણ ઉપર રાયના દાણાની જેમ અનંત બ્રહ્માંડો રમી રહ્યા છે. તો આવા ખરબો બ્રહ્માંડો જે છે,
બરાબર. એના સિવાય સદાશિવ લોક, કૈલાસ, એના ઉપર વૈકુંઠ ધામ, એના ઉપર ગોલોક વૃંદાવન ધામ, અને આ બધા જ જે લોક છે, સર્વલોક, એનો હું એકમાત્ર ઈશ્વર છું. લખનાર કોણ છે? ગણેશજી છે. ભગવદ્ ગીતામાં હેન્ડ રાઇટિંગ ગણેશજીના છે. વેદ વ્યાસજી બોલે છે, બરાબર. અને ગણેશજી લખે છે કે હા, સર્વલોક મહેશ્વરમ કૃષ્ણ છે. ભોક્તારામ યજ્ઞ તપસ્યા, અલ્ટિમેટલી કૃષ્ણ છે, બધા જ યજ્ઞ અને તપના. અને બીજું સુહૃદમ સર્વભૂતાનામ, બધાના હૃદયમાં રહેલો હું શુભેચ્છક મિત્ર, કારણ કે એ જ કૃષ્ણ છે, શિરોદક્ષાએ વિષ્ણુ બનીને પરમાત્મા સ્વરૂપે સર્વસ્ય ચા અહમ હૃદય સન્નિવિષ્ટો. 15.15 ભગવાન કહે છે કે હું જ તમારા હૃદયમાં પરમાત્મા સ્વરૂપે એક સારા મિત્ર તરીકે, જો તમે મને મિત્ર માનો તો હું જરૂરથી તમને અંદરથી ગાઈડ કરીશ. એને કહેવાય ચૈત્ય ગુરુ. મહાન સંતો, મહાન ભક્તો હોય, ભગવાન એને ડાયરેક્ટ ગાઈડ કરતા હોય અંદરથી, શું કરવાનું, શું નથી કરવાનું, ક્યાં જવું, ક્યાં નથી જવાનું. બેસ્ટ એક્ઝામ્પલ તુલસીદાસ ગોસ્વામી મહારાજ, બરાબર ને? તુલસીદાસ ગોસ્વામી મહારાજને વારંવાર હનુમાનજી મહારાજ પ્રગટ થતા હતા, ચૈત્ય ગુરુ બનીને આવતા હતા કે ભાઈ હવે કાશીમાં હોય, હનુમાનજી મહારાજ કે તમે ચિત્રકૂટ જાઓ, રામચંદ્રજીના દર્શન ત્યાં થશે. ચિત્રકૂટ ગયા, ત્યાંથી પાછા કાશી આવે, ફરીથી હનુમાનજી આવે, તમે અયોધ્યા જાઓ, રામચરિતમાનસ લખવાની શરૂઆત અયોધ્યાથી કરજો. હૃદયમાં બેઠા છે પરમાત્મા સ્વરૂપે, બરાબર. જો તમે એને મિત્ર માનો છો તો ભગવાન તમને મિત્ર માને છે અને બધું જ ગાઈડ કરે છે, ત્યારે જ તમે આ સંસારના દુઃખોમાંથી શાંતિ પામો છો. પણ આપણે તો ભોગતા, તો કે હું જ ભોગવીશ, બરાબર. હું જ મારા કર્મનો ફળનો હું જ ભોગ કરીશ, બરાબર. બધું સર્વલોક મહેશ્વરમ, હું જ છું ભાઈ ઈશ્વર, મારે જ ભગવાન બનવાનું છે. એ તો જીવ છે, માયામાં પડી ગયો છે, અને હવે તપ કરશું, જપ કરશું, બરાબર, સાધના કરશું, એટલે જીવ છે પોતે એક દિવસ ભગવાન બની જશે, બરાબર, બ્રહ્મમાં લીન થઈ જશે. શાસ્ત્ર સંમત વાત નથી, આ માયાવાદી ફિલોસોફી છે. અને આ માયાવાદી ફિલોસોફીને રામાનુજાચાર્ય, મધ્વાચાર્ય, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ અને આવા મહાન આચાર્ય દ્વારા ધ્વંસ કરી દીધેલી છે આ ફિલોસોફીને, કે આ ફિલોસોફી ખોટી છે. જીવ કોઈ દિવસ ભગવાન બની શકતો નથી. મમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન. ભગવદ ગીતામાં ભગવાન કેટલી વાર કીધું છે, જીવ જીવ છે અને હું છું. તમે કોઈ દિવસ હું બની શકતા નથી. ઘણા બધા એમ કે જીવ શિવમાં લીન થઈ ગયો. જીવ કોઈ દી શિવ પણ ના બની શકે, કારણ કે શિવ છે ભગવાન કૃષ્ણનો જ વિસ્તાર છે, એમાં કઈ તફાવત નથી હર અને હરિમાં, બરાબર. જીવ બ્રહ્મા બની શકે છે, કારણ કે બ્રહ્મા પોતે જીવ તત્વ છે, બરાબર. એ શાસ્ત્રમાં ઉલ્લેખ છે, બરાબર. આ જયારે આપણે સમજીએ તો આપણે શાંતિ પ્રાપ્ત થાય, અને તો આપણા કર્મ આજના અધ્યાયમાં જે રીતના ભગવાને કીધું છે એ રીતના જો આપણે કર્મ કરીશું, બ્રહ્મણા ધાય કર્માણી, બરાબર. આપણે જોયું ને, પદ્મપત્ર મિવાંબસા, એવી રીતના કર્મ કરવાના, એને કહેવાય કર્મ સંન્યાસ યોગ. તો આપણને ભગવત ધામ પ્રાપ્ત થાય છે. બાકી જે લોકો ભગવદ ગીતા વાંચીને એમ કે છે કે ભગવદ ગીતામાં કર્મ આપ્યું છે, ભાઈ નીતિમત્તાથી કર્મ કરો, કોઈનું દિલ ના દુભાવો, એ ખાલી કર્મ છે અને એનું બંધન છે. મતલબ તમે કર્મ અને અકર્મ વચ્ચેનો ડિફરન્સ તમે બરાબર ભણી શક્યા નથી. ગઈકાલે ભગવાન એક શ્લોકમાં કીધું હતું, કર્મની આટીગુટીને સમજવી બહુ મુશ્કેલ છે, તેથી વ્યક્તિએ કર્મ, અકર્મ અને વિકર્મને બરાબર સમજવું જોઈએ. આવું કાલ ભગવાને ભગવદ ગીતાના શ્લોકમાં કીધું હતું. આપણે આ સમજવું જોઈએ કે અકર્મ શું છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમો. અનંત કોટી વૈષ્ણવ કે જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે